ગુડ મોર્નિંગ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ઇન્ડો અમેરિકન સિનિયર સિટીઝન સેન્ટર ઓફ ન્યુયોર્કનો 2022ના વર્ષનો આજે 7મા દિવસનો કાર્યક્રમ. પણ જો આપણે ગુરુવારના બે કાર્યક્રમ ગણીએ તો આજના બે કાર્યક્રમો 2022ના 12મા અને 13મા કાર્યક્રમ. આજે આપણે જ્યારે મળ્યા છીએ ત્યારે પડઘમ વાગી રહ્યા છે આપણા એક મેગા પ્રોજેક્ટના. અને મેગા પ્રોજેક્ટ એટલે લગ્નોત્સવ, જે પરમ દિવસથી 12મી તારીખથી શનિવારથી શરૂઆત થઈ રહ્યો છે. એની ઓલરેડી કંકોત્રી તમને મળી ગઈ હશે. એ પ્રસંગમાં 12મીએ આપણે મહેંદીનો પ્રસંગ રાખ્યો છે, 17મીએ લગ્ન વિધિ છે અને 19મીએ રિસેપ્શનનો દિવસ છે. એટલે આ એક ખૂબ જ આનંદભર્યો ઉત્સવ છે. એમાં અત્યાર સુધી 70 જેટલા સભ્યો સ્પોન્સર, કો સ્પોન્સર, વેલ વિશર અને ચાંદલો આપીને જોડાયા છે. તમે જો ન જોડાયા હો તો ઇન્ડો અમેરિકનની આવી સુંદર પ્રવૃત્તિને પ્રોત્સાહનના પ્રતીક રૂપે ચાંદલો આપીને તો જરૂર જોડાજો. તો એને માટે તમારે જે કંઈ જાહેરાત કરવી હોય એ તમે ચેટમાં લખી શકો. અમારા કોઈ કમિટી મેમ્બરને ફોન પણ કરીને જાણ કરો તો અમે આજે જાહેરાત કરીશું એની. અને આ જે લગ્નોત્સવ છે એના વિશેની વધારાની માહિતી હજી તમને બ્રેક દરમિયાન, સંગીતના બ્રેક દરમિયાન આપીશું. આજે આપણે બે કાર્યક્રમ રજૂ કરી રહ્યા છીએ. નીલ શાહ, કે જે 4 મહિના પહેલા આપણને સંબોધ્યા હતા, એમને 2021ના યર એન્ડ પ્લાનિંગ વિશે અને ખૂબ પસંદ આવેલો, ખૂબ જ પૂર્ણ વાર્તાલાપ, ખૂબ જ સરળ ભાષામાં. અને એવો એક સુંદર વાર્તાલાપ આજે 2022 માટેનું આઉટલુક અને આર્થિક સમીક્ષા અને માર્કેટની વોલેટિલિટી છે એના ઉપર એક સુંદર વાર્તાલાપ રજૂ કરવા માટે નીલભાઈ ફરીથી આપણી સમક્ષ આવ્યા છે. એમનો વાર્તાલાપ ખૂબ માહિતીસભર હશે અને તમને એમાંથી ઘણું વેલ્યુ બેઝ, તમને ખબર છે આપણા કાર્યક્રમો જેટલા એન્ટરટેનમેન્ટ કરીએ છીએ એટલા જ વેલ્યુ બેઝ કાર્યક્રમો કરીએ છીએ. અને આ એક ખૂબ જ વેલ્યુ બેઝ કાર્યક્રમ છે, તમને ખૂબ ગમશે. અને એ પછી એઝ યુઝ્યુઅલ એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ છે. એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામમાં વડોદરાથી કૃષ્ણા પરમાર એમના સુમધુર અવાજ સાથે બોલિવૂડ સંગીત, ગુજરાતી ગીતો અને છેલ્લે ગરબા પણ લઈને આપણી સમક્ષ રજૂ થશે. તો આજે એ બધા કાર્યક્રમમાં જઈએ પહેલા થોડીક જાહેરાતો કરવાની છે. જે કેટલાક ખાસ બર્થડે કે ખાસ મેરેજ એનિવર્સરી છે એની. આજે અમારા કમિટી મેમ્બર, એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર એવા નયનાબેન ગાંધી, એમનો બર્થડે છે. નયનાબેન, મેની હેપી રિટર્ન્સ ઓફ ધ ડે. અને આજે આપણા જે 15 કપલ લગ્નોત્સવમાં પોતાનો 50મો, 55મો, 60મો બર્થડે ઉજવી રહ્યા છે એવા કિરીટભાઈ અને સુચેતાબેન નાયક, એમની આજે 50મી મેરેજ એનિવર્સરી છે. જો કિરીટભાઈ આવ્યા હોય તો એમને લઈ આવો. એ ઉપરાંત રિસન્ટ પાસ્ટમાં, રિસન્ટ થોડા દિવસો પહેલા અને 1-2 દિવસ પછી જેમના સ્પેશિયલ ડે આવી રહ્યા છે એનો ઉલ્લેખ કરીએ તો ગયા વીકમાં 4મી તારીખે આપણા 50મી એનિવર્સરીનું એક કપલ રમેશભાઈ અને નિરંજનાબેન શાહ, એમની 50મી મેરેજ એનિવર્સરી ગઈ. અને આવતીકાલે ભૂપેન્દ્રભાઈ અને સુવર્ણાબેન શાહ, કે જે લોકો પણ એક 15માના એક કપલ છે, એમની મેરેજ એનિવર્સરી 50મી મેરેજ એનિવર્સરી છે. તો આ એનિવર્સરી કપલ્સને આપણા ખૂબ અભિનંદન. બર્થડેની વાત કરીએ તો 7મી તારીખે અમારા એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર ધીરેનભાઈ ગાંધી, એમની બર્થડે ગઈ. ધીરેનભાઈને બિલેટેડ હેપી બર્થડે. એવી જ રીતે આપણા એક સભ્ય સ્મિતાબેન નીતિનભાઈ મોદી, એમની પણ બર્થડે 6મી તારીખે ગઈ. તો સ્મિતાબેનને પણ ખૂબ અભિનંદન. સૌથી વધારે અગત્યનું, આપણા એક્સ પ્રેસિડેન્ટ કાંતિભાઈ પટેલ, કાંતિભાઈ પટેલને
અત્યારે તો કેટલા સુંદર સ્વસ્થ એવા લાગે છે, કોઈ માન્યામાં ના આવે એમને 2 દિવસ પહેલા 8મી તારીખે 90મા વર્ષમાં પ્રવેશ કર્યો. કાંતિભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. અને કાંતિભાઈ અનમ્યુટ કરો જો 1-2 શબ્દો કહેવા હતો. હા કાંતિભાઈ, બોલો. માનનીય પ્રમુખ શ્રી મુકુંદભાઈ મહેતા તેમજ ઉપપ્રમુખશ્રીઓ, કમિટી મેમ્બર્સ, હોદ્દેદારો, આપ સૌનો હું ઘણો આભાર માનું છું. મારી 90મા વર્ષની જન્મતિથિએ આપ મારી શુભેચ્છા પાઠવો છો તે બદલ ઘણો આભાર માનું છું. અને મારે કહેવાનું કે સિનિયર સિટીઝનની જે કાર્ય શક્તિ છે એમાં છેલ્લા 7 વર્ષમાં અમે બધાએ સિનિયર સિટીઝનને એટલી પ્રવૃત્તિ અને પ્રગતિ કરી છે કે જે કલ્પી ના શકાય. અને 1600 મેમ્બર થયા છે. અને આટલી સુંદર પ્રવૃત્તિ હું નથી માનતો કે અમેરિકામાં પણ કોઈ બીજા સ્ટેટોમાં કોઈ પણ સેન્ટરમાં આવી પ્રવૃત્તિ થતી હોય. એટલે તમને સૌને મારા ઘણા અભિનંદન છે અને ઘણી આપની શુભેચ્છા પાઠવું છું. જય શ્રી કૃષ્ણ. કાંતિભાઈ, હેપી બર્થડે ટુ યુ. અને અત્યારના જે કઈ વિકાસ થઈ રહ્યો છે, વડ વૃક્ષ જેવું થઈ ગયું છે, એના સોલિડ બી તો આપે જ વાગ્યા છે. એટલે હવે તો એ ખાલી ખુલે જ છે. બાકી જો તમે આવી રીતના મહેનત કરીને બી ન રોપ્યા હોત તો અત્યારે આ વૃક્ષ આટલું ફોલું ફાલું ન રહેતે. તો તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અને થેન્ક યુ વેરી મચ કાંતિભાઈ કે અમારી એક થોડા જ સમય પહેલા કરેલી રિક્વેસ્ટને માન આપીને તમે આવી શક્યા. એનો ખૂબ ખૂબ આનંદ. અને તમારા દીર્ઘાયુ માટે, સ્વાસ્થ્યપૂર્ણ જીવન માટે ખૂબ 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 શુભેચ્છાઓ. થેન્ક યુ. ઓકે, હવે આપણે આપણા એઝ યુઝ્યુઅલ જે કાર્યક્રમો છે એમાં આપણે આજે શરૂઆત કરીશું પ્રાર્થનાથી. પ્રાર્થના પછી પ્રમુખશ્રીનું સ્વાગત ઉદ્બોધન, પછી 2 કાર્યક્રમોની વચ્ચે સંગીતના કાર્યક્રમમાં બ્રેક લઈએ ત્યારે ખૂબ ઉપયોગી અને એવી જાહેરાત કરીશું. એક સુંદર જાહેરાત પણ કરવાની છે, તો એની જરૂર રાહ જોઈજો. આજે પ્રાર્થના કરવા માટે હું ઇન્વાઇટ કરું હેમાંગીબેન, ઇન્દ્રવદનભાઈ શાહને. હેમાંગીબેન. સૌને જય શ્રી કૃષ્ણ. હે પ્રભુ આનંદ દાતા, જ્ઞાન हमको दीजिए, शीघ्र सारे दुर्गुणों को दूर हमसे कीजिए. हे प्रभु आनंद दाता, लीजिए हमको शरण में, हम सदाचारी बने. लीजिए हमको शरण में, हम सदाचारी बने. शांति चाहक धर्म रक्षक, वीर व्रतधारी बने. हे प्रभु आनंद दाता, प्रेम से हम गुरुजनों की नित्य ही सेवा करें. प्रेम से हम गुरुजनों की नित्य ही सेवा करें. सत्य बोले झूठ त्यागे, मेल आपस में करे. हे प्रभु आनंद दाता, निंदा किसी की हम किसी से भूल कर भी ना करें. निंदा किसी की हम किसी से भूल कर भी ना करें. दिव्य जीवन हो हमारा,
तेरा यश गाया करे। हे प्रभु आनंद दाता, ज्ञान हमको दीजिए। शीघ्र सारे दुर्गुणों को दूर हमसे कीजिए। हे प्रभु आनंद दाता, हे प्रभु आनंद दाता, हे प्रभु आनंद दाता। સૌને જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ હેમાંગીબેન અને ઇન્દ્રવદનભાઈ. ઇન્દ્રવદનભાઈ આપણા એક્સ વાઇસ પ્રેસિડેન્ટ છે. થેન્ક યુ. હવે આપણા પ્રમુખ શ્રી મુકુંદભાઈ મહેતાને રિક્વેસ્ટ કરીશું કે એમના સ્વાગત ઉદ્બોધનથી આજના કાર્યક્રમનો પ્રારંભ કરે. મુકુંદભાઈ. Hemangiben and Indravadan Bhai for a very pretty prayer. Friends, good morning and welcome to Indo-American Senior Citizen Center of New York's weekly Thursday meeting. Before we start our meeting, we have to pay tribute to India's nightingale, Lataji, who passed away, and she was, as you all know, entire world knows about it, that she was awarded the highest civilian award of Bharat Ratna in 2001. Even France government bestowed similar award to her in 2007. She has sung over 7 decades, 27,000 songs, religious and Bollywood, in different languages. So this is an impeccable record, and we will definitely miss her. Sorry. And in every meeting, whenever we have musical program, there is invariably her song is always there. So we will miss her, and we pray God that God bless her soul. We'll observe a moment of silence. We'll start with Om and end with Om. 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 Thank you. Good morning, friends, once again. Today we have a very good subject, and that is by none other than Mr. Neel Shah, who is the attorney and certified financial planner. He was with us about 4 or 5 months back, and he's a great attorney and he's a great investment advisor. So before we just tell him to start the program, I would like to read a little bit about him. Neel Shah is one of less than 50 professionals in the United States who is both a practicing trust and estate attorney as well as a certified financial planner. He has devoted his career for helping the families to protect their legacies and to live the life of their dreams. Neel completed his bachelor's degree in finance from Penn State University, law degree, that is JD, from Benjamin and Cardozo School of Law, Yeshiva University, and certified financial planning from Bryant University. Neel lives in Monroe Township, New Jersey, with his wife Pinky, whom he met in high school. Their 17-year-old daughter Anya is in the process of college applications, and their 16-year-old son Jaden is 1 year behind her. Neel enjoys playing just about every sport, but especially enjoys watching his daughters taekwondo, his sons volleyball, and his Chicago Bears. He enjoys it even more when accompanied with mom's makai na chevdo and kobi na muthia. Bara mota mota pani avi gaya. Neel is the founder and owner of both Shah and Associate PC Attorney at Law and Beacon Wealth Solution LLC, registered investment advisory company. Neel is licensed to practice law in New York, New Jersey, Pennsylvania, and District of Columbia. Very few people have this type of admission into the law bars. So Neel's specialties include wills, trust and estate planning, investment management, financial planning, tax planning, asset protection planning, LLC, corporate and business succession planning, elder law, and long-term care
and Medicaid planning. So all in one, today we are going to get some glimpses about various subjects. So Neel bhai, you are on the stage. Thank you very much for your time and addressing our members. Thank you, Mukund bhai. Thank you, Mukund bhai. Thank you, Pankaj bhai. Thank you, everybody at Iascc. I think આપણે 4 મહિના પહેલા આપણે મળ્યા હતા, ઓક્ટોબર વખતે હતું, રાઈટ, આપણું લાસ્ટ પ્રેઝન્ટેશન. અને મેં બધાને આગળથી કીધું હતું, એટલે મારા બધા ફેમિલીને આગળથી કીધું હતું કે મારે 1-1.5 કલાક મારે ગુજરાતીમાં વાત કરવાની છે, અને મારે સ્ટેટ પ્લાનિંગનું ને વિલ્સ ને ટ્રસ્ટની વાત કરવાની છે, પણ મારે પૂરું ગુજરાતીમાં જ કરવું પડશે. તો બધાને કીધું કે વધારેમાં વધારે મેં 10-15 મિનિટ જેટલું કર્યું હશે, પણ 1.5 કલાક તો નથી કર્યું કોઈ દિવસ. And I said, you're absolutely right, નથી કર્યું એટલું બધું. But they said, that's fine, it's going to work out well. તો પછી આ વખતે ગયા વીકે આઈ થિંક 2 વીક પહેલા ટેક્સાસમાં હતો, ત્યારે મુકુંદભાઈનો ટેક્સ્ટ મેસેજ મારા પર આવ્યો. એને કીધું કે તમને પેલું વોલેટિલિટીનું ઈમેલ મોકલું હતું, એ બધાને જરૂર છે બધી સાંભળવા માટે. મેં કીધું ઓકે, પણ બીજા કલાકમાં પાછું ગુજરાતીમાં વાત કરવું પડશે. It's going to be difficult, especially on wills and trusts, but I mean on stock market. But I have to say a big thank you to Iascc, because જ્યારે ઓક્ટોબરમાં મેં પ્રેઝન્ટેશન આપ્યું હતું, તમે રેકોર્ડિંગ કરીને મને આપ્યું હતું, ત્યારે ખાસ મારા નાનાજી, મારા દાદાને મેં બતાવ્યું હતું. તે વખતે દાદા હોસ્પિટલમાં ઇન એન્ડ આઉટ હતા. 92, he was 92 at the time. અને એમને એવું વિચારે ના આવે કે મારાથી એવું 1 કલાક, 1.25 કલાક, 1.5 કલાક મારાથી આખું ગુજરાતીમાં પ્રેઝન્ટેશન અપાય. પણ હોસ્પિટલમાં હતા તો પણ એમને આખું સાંભળ્યું. કેટલું એમને ડાયજેસ્ટ થયું ના થયું મને મારાથી કહેવાય નહીં, પણ he heard the entire thing. અને the fact that મારાથી આખું કરાયું એમને જ લાભ છે. અને અનફોર્ચ્યુનેટલી દાદા ડિસેમ્બરના પહેલા વીકમાં ઓફ થઈ ગયા હતા. So we lost Dada at the time. But because of Iascc, because તમે મને બોલાયા હતા અને મને એવું ઓપોર્ચ્યુનિટી આપ્યું હતું, મારાથી દાદાને એવું બતાવાયું કે આવું ગુજરાતીમાં હું પ્રેઝન્ટેશન આપી શકું છું, એટલે થેન્ક યુ વેરી મચ. આઈ વુડન્ટ હેવ ધેટ, તમારા વગર મને એવું ઓપોર્ચ્યુનિટી ના મળત. સો થેન્ક યુ. અને મારા એકચ્યુઅલી મારા બાફોઈ કહેવાય ને, કુસુમ ફોઈ ને અશોક ફુવાજી ને બિપિન ફુવાજી, તે વખતે પણ પ્રેઝન્ટેશન પર હતા. અને ફોઈએ પણ દાદાને તે વખતે કીધું હતું કે નીલે આમ કર્યું હતું, ને મારા એકદમ મારા પ્રમોશન માટે બહુ આગળ આવી ગયા હતા. and I owe her a lot too. And just thank you for that opportunity, because તમારા વગર મારાથી ના કરત. Yeah. So let me just do a quick mic check. Microphone બધું બરાબર છે ને? Everybody can hear me okay? Fantastic. So I'm going to start, અને આ તમારા માટે છે. This entire presentation આપણા ગ્રુપ માટે જ છે. And what that means is તમારા કોઈ બી questions હોય, તમારા કોઈ બી concerns હોય, કોઈ બી challenges હોય, તો મને જણાવજો. Because let me know as we're going. કદાચ હું ટાઈમસર બધા આન્સર નહીં આપું, પણ એ બધા questions આપણે ભેગા કરીએ તો પછી બધા સામટા આન્સર કરીશું. બટ આ બધું આપણે જે સ્ટોક માર્કેટનું ને ઇન્વેસ્ટિંગની બધી વાત કરીએ, આપણા ગ્રુપમાં આપણે જોઈશું તો અમુક લોકો એવા હશે કે બધું પોતે મેનેજ કરતા હોય છે. They know everything about stock market or bond market, and they know everything about investments. ને અમુક જણનું એવું હોય છે કે હું નથી કરવાનો, પણ બીજા કોઈ ઘરમાં છે જે બધું મેનેજ કરતા હોય છે. પણ આપણે અમુક બેસિક ફાઉન્ડેશન બધા પાસે હોવું જોઈએ. We should all have some sort of basics, કે આપણે સ્ટોક છે શું, આ ઇન્વેસ્ટમેન્ટ્સ છે શું, અને આ બોન્ડ એટલે શું, ને આપણે કેવી રીતના બધા મેનેજ કરવું જોઈએ. બીકોઝ આપણા કેસમાં હું તમને કહું, this is my 21st year. મેં મારું પ્રેક્ટિસ શરૂ કર્યું હતું 2001માં. સો આ મારું 21મું વર્ષ ચાલે છે. અને મેં એવું જોયેલું છે કે આપણા ઇન્ડિયન કમ્યુનિટીમાં ખાસ આપણે જોવા જોઈએ તો 60s, 70s, 80sમાં બધું બધા અહીંયા આવવા માંડ્યા હતા, રાઈટ? ઇમિગ્રેશન બધું થોડું ઓપન થયું તો એન્જિનિયર્સ ને ડોક્ટર્સ ને બધા તે વખતે આવ્યા હતા. ને it was you. આપણે તમારા જનરેશન આવ્યું હતું. And when you came, તમે બધી મહેનત કરી, and you worked and you accumulated. ને મારા જેવા વાળાને તમે મોટા કર્યા છે, and you got us to the point where we're here. But unfortunately what I'm seeing now is જેમ ઉંમર થતી જાય છે ત્યારે એક જણ ઓફ થઈ ગયું હોય કે if somebody passes away, and usually it's the husband. જ્યારે કોઈક ઓફ થઈ ગયું હોય તે વખતે વાઇફને બધા ફાઇનાન્સીસનું એટલીસ્ટ થોડુંક બેસિક અન્ડરસ્ટેન્ડિંગ ના હોય તો સ્ટ્રેસ લેવલ વધી જાય છે, એન્ઝાયટી થોડુંક વધારે થઈ જાય છે, ટેન્શન વધારે થઈ જાય છે. અને વર્સ્ટ કેસમાં કોઈ આપણને બનાવીને ઉલ્લુ બનાવી દે તો આપણે એવી પણ જરૂર નથી. એટલે થોડુંક બેસિક અન્ડરસ્ટેન્ડિંગ તો છે જ. એટલે પ્લીઝ તમારા કોઈના ક્વેશ્ચન્સ હોય તો પ્લીઝ આસ્ક મી, રાઈટ?
આજે આપણે શેની વાત કરવાના છે? We're going to talk about volatility, આપણું economic review અને 2022 outlook. એટલે એનું મતલબ શું છે કે બેસિકલી જો સ્ટોક્સ ઊંચા જશે, સ્ટોક્સ નીચા જશે, માર્કેટ ઉપર જશે, માર્કેટ નીચે જશે. What does that mean for us? અને પછી આગલા વર્ષે આપણે what can we expect? ગયા વર્ષે શું થયું હતું? આ કોરોના વાયરસ ને કોવિડ બધી સામે બધું આ બધું પ્રોબ્લેમ્સ તો હતા, પણ ફાઇનાન્શિયલી હતા. પણ what happens to us એટલે આપણા પર્સનલ ફાઇનાન્સીસ ને આપણું રિટાયરમેન્ટમાં what was the situation? હવે મુકુંદભાઈએ થેન્ક યુ વેરી મચ, ગ્રેટ રેકમેન્ડેશન અને ગ્રેટ સોર્ટ ઓફ ઇન્ટ્રોડક્શન મને આપ્યું હતું. હુ વી આર, હું પોતે વકીલ છું, ફાઇનાન્શિયલ એડવાઇઝર છું, અને છેલ્લા 21 વર્ષથી this is what I've been doing. We help families. અને I'm somewhat religious, આપણો વૈષ્ણવ મોટો થયેલો છું અને I understand religion, but I believe in two things. બે વસ્તુ. એક તો જ્યારે આપણું ટાઈમ થાય and it looks like at some point we're going to be breathing our last breath, આપણું ટાઈમ આવવા માંડે, I do believe કે આપણે છેલ્લે મિનિટમાં આપણે જે લાઈફમાં આપણા બધા મેમરીઝ જે છે છેલ્લે આપણા બધા મેમરીઝ આવતા હોય છે. અને દાદા વખતે પણ મને થોડુંક અનુભવ જેવું થયું છે. You remember all of your life. So what I hope is કે આપણે આ બધું ફાઇનાન્શિયલ પ્લાનિંગ ને આપણે ઇન્વેસ્ટમેન્ટ મેનેજમેન્ટ કરીએ, જ્યારે આપણે છેલ્લે વખતે છેલ્લા મોમેન્ટ્સમાં આપણે લાઈફનું આપણું બધું વિચારતા હોય, આપણને આમ ગુજરાતીનો શબ્દ નથી ખબર, પણ રિગ્રેટ ના હોવું જોઈએ કે પૈસાને લીધે મારે આ કરવું હતું પણ આ ના કરી શક્યો, મારા છોકરાઓને આવું કરવું હતું પણ ના કરી શક્યા, મારા હસબન્ડ કે વાઇફ માટે આ કરવું હતું ના કરી શકો. ફાઇનાન્સીસ should not stop us from that. અને that's why we do life planning. અને છેલ્લે જ્યારે આપણું છેલ્લું મોમેન્ટ ગયું હોય ને આપણે ફ્યુનરલ થઈ ગયું હોય ને આપણા ફેમિલી પાછા ઘરે આવી જાય, the second thing I believe is જ્યારે ફેમિલી આપણે લિવિંગ રૂમમાં કે ડાઇનિંગ રૂમમાં બેઠા હોય ને એ લોકો પાછળથી બધા જોતા હોય કે નીલનું લાઈફ આવું હતું, તો એમને થોડુંક આમ પ્રાઇડ જેવું હોવું જોઈએ. એમને એવું ના લાગ્યું કે બધું લફડા હતા અને આ બધું, everything should be done with pride. So I believe in two things. Life should be lived the way you want to live it. Money should not stop you. And secondly, આપણે જે લેગસી રહેવા દે પાછળ, આપણે જે છોકરાઓ માટે અને ચેરિટી માટે કે ગ્રેન્ડચિલ્ડ્રન માટે જે રાખ્યું હોય, we want to make sure that it's something that they're proud of. હવે two more things really quickly. ઘણા લોકોએ મને after last October માં મને પૂછ્યું હતું કે how do we keep in touch with you? So I would recommend, આ વર્ષે અમે ફેસબુક પર અમારું પેજ તમે ફોલો કરશો તો we have started a Facebook show. મંગળવારે સવારે about 8:45 to 8:50 I go live, and a live show પર we talk about legal, tax, financial updates, and I try to make it fun. એટલે ફોલો કરવું હોય તો you can absolutely follow me, અને તમે મને ફેસબુક પર મને ફ્રેન્ડ કનેક્ટ કરે છો તો પણ મને વાંધો નથી. I would actually enjoy that too. So you can always connect with me on that too. અને અમારા વેબસાઇટ્સ પણ છે. And then on the websites you can also find કે અમારા પેલા જે વોલ સ્ટ્રીટ જર્નલમાં અને આર્ટિકલ્સમાં જે અમારું કોન્ટેક્ટ આવ્યું છે, you can actually find those there too. Last thing before આપણે જે બધા સબસ્ટન્સનો આપણે શરૂ કરીએ એના પહેલા તમે અત્યારે બધા નોટ્સ રાખશો. અમુક લોકો મને ક્વેશ્ચન્સ આ વેબિનાર્સમાં પૂછશે તો it might be very specific, very detail oriented. તો તમે નોટ્સ તો રાખશો જ, અને આપણે આજે વેબિનાર વખતે બધું આન્સર ના કરી શકતા હોય તો you can always reach out to me afterwards. I don't charge anything for that. અને મારે IASCC સાથે કમ્યુનિટી સાથે I already have an arrangement કે તમે ફોન કરશો તો we can get you on the calendar. એટલે no charge for that initial complimentary call. અમે બધાને તો નથી જ હેલ્પ કરી શકતા, પણ બધા સાથે વાત તો કરી શકીએ છીએ અમે. We can communicate with everybody even if we can't help everybody, right? આજની આપણી શું ઈચ્છા છે? આજે આપણે શું accomplish કરવું છે? On the agenda we want three things: what to know, what to expect, and what to do. આપણે શું જાણવું જોઈએ on these investments? આપણે બેસિક્સ શું હોવા જોઈએ અને અપડેટ શું છે? હવે આપણે જૂના જમાનામાં શું થયું છે અને ગયા વર્ષે જે થયું છે તો જાણવું જ જોઈએ આપણે, પણ આવતા વર્ષે શું એક્સપેક્ટ કરી શકીએ છીએ? અને હા, એ બધું નોલેજ તો ખરું, પણ એ બધું નોલેજ જાણીને પછી હું કરું છું. What should we do with that? How do we help ourselves with that? Anytime આપણે આવી જાતનું પ્લાનિંગ કરીએ તો there are 5 core areas. 5 core areas જેમાં, અને બધા ઇન્ડિપેન્ડન્ટ નથી, બધું આમ તો રિલેટેડ છે, રાઈટ? કાલે ઉઠીને ડોક્ટર પાસે જાઉં ને ડોક્ટર મને કહે કે તું આ ડાયાબિટીસની દવા લે, તો ડાયાબિટીસની દવા લઉં તો એમને જાણવું જોઈએ કે મારું બ્લડ પ્રેશરમાં શું ઇમ્પેક્ટ થવાનું છે, મારા વિઝનમાં શું ઇમ્પેક્ટ થવાનું છે. ડાયાબિટીસની દવા લો તો જોવું પડશે મારું સર્ક્યુલેશનમાં શું થવાનું છે. એટલે આ બધા એરિયાઝ જે છે કોઈ બી એકલું ના જોવાય.
how everything interrelates is very important. અને preservation planning એટલે આપણે અત્યારે આપણે રિટાયરમેન્ટમાં કેવું હોય છે કે લાસ્ટ ટાઈમ આપણે જ્યારે વાત થઈ હતી, think of it as આપણે જે માઉન્ટેન આપણે ક્લાઇમ્બ કરતા હોય, પેલું કૈલાશ માઉન્ટેન કે આપણે ક્લાઇમ્બ કરતા હોય, રાઈટ, જાત્રા પર ગયા હોય ત્યારે શરૂઆતમાં when you're climbing the mountain આપણે accumulate કરતા હોઈએ છીએ. We keep accumulating our assets. આપણી ઈચ્છા છે કે we want to just work as hard as we can. જેટલા આપણે પૈસા ભેગા કરી શકતા હોય આપણે ભેગા કરવા છે, સો આપણે accumulate કરીએ. પછી જેમ આપણું accumulation થઈ જાય ને આપણું જોબ કરવાનું ઓછું થતું જાય ત્યારે આપણે ટ્રાન્ઝિશનનું આપણે વિચારીએ. હવે આપણે માઉન્ટેન ટોપ પર આવી ગયા છે, હવે આપણે વ્યૂ એન્જોય કરીએ, બીકોઝ હવે આપણા જે કમાવાના દિવસો જે છે હવે ઓછા થવા મળ્યા. અને જેમ આપણે રિટાયર્ડ થઈ ગયા પછી આપણે જે આપણે પૈસા ભેગા કર્યા છે એમના પરથી આપણે જીવીએ છીએ. હા, સોશિયલ સિક્યુરિટી હોય, પેન્શન હોય, IRA ના પૈસા આપણે ઉપાડીએ, અને જે આપણે પૈસા ભેગા કરીએ આપણે ઉપાડીએ, that's distribution. ડિસ્ટ્રીબ્યુશનમાં આપણું ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે પ્રિઝર્વ કરીએ. વી શુડ બી પ્રિઝર્વિંગ our assets. So આ preservation planning, અને આપણા જે સ્ટોક માર્કેટની જે વાત કરવાના છે, આ પૈસા આપણે ગુમાઈએ નહીં કેવી રીતના, આપણે કેટલા પ્રિઝર્વ કરીએ, આપણે કેટલું રિસ્ક લેવું જોઈએ અને કેટલું રિસ્ક ના લેવું જોઈએ, એટલે એની બધી આપણે વાતચીત કરીશું. રિટાયરમેન્ટ પ્લાનિંગ તો ખરું, પણ મોટાભાગે આપણા ગ્રુપમાં બધા અહીંયા રિટાયર્ડ જ છે. સો we're not retirement planning, એટલે આપણે એવું નથી કે આપણે ભવિષ્યમાં આપણે રિટાયરમેન્ટ થવાના છે, આપણે ઓલરેડી રિટાયર્ડ થઈ ગયા છે. How do we make sure કે આ પૈસા આપણા માટે લાસ્ટ થાય? Taxes તો ખરા, we're going to talk about that. અને લાસ્ટ ટાઈમ આપણે થોડુંક એસ્ટેટ પ્લાનિંગની વધારે વાત કરી હતી, and I think એનું રેકોર્ડિંગ છે તમારી પાસે, રાઈટ? હજુ તમે બધું યુટ્યુબ પર તમે રેકોર્ડિંગ રાખો છો? હા, મુકુંદભાઈ હા પાડે છે. સો યુ હેવ ઓલ ધોઝ રેકોર્ડિંગ્સ, એટલે તમને પાછું જોવું હોય તો યુ શુડ બી એબલ ટુ સી ધેટ રેકોર્ડિંગ. પણ આજે આપણે એસ્ટેટ પ્લાનિંગ એટલું બધું વાત નહીં કરીએ, પણ કોઈ બી ક્વેશ્ચન્સ હોય when we're done, તમારે કોઈ બી ક્વેશ્ચન્સ હોય, just ask them. We could talk about anything at that point. અને of course આજે આપણે ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગની વધારે વાત કરવાના છે. We're going to talk about that some more. હવે I tried really hard કે આ ગુજરાતીમાં કોટ શોધવામાં, પણ મને ગુજરાતીમાં ના મળ્યું. Excitement and fear are the same emotion. The only difference is whether or not we have confidence. મારા 16 વર્ષનો બાબુ જે છે, 16-year-old son જે છે, એને હમણાં ડ્રાઇવિંગ શરૂ કર્યું છે પરમિટથી. હવે આઈ એમ શ્યોર તમે ઘણા લોકોએ તમારા છોકરાઓને પણ ડ્રાઇવિંગ શીખવાડ્યું હશે એટ સમ પોઈન્ટ, કે કોઈ ટીનેજર સાથે તમે ગાડીમાં બેસો તો શરૂઆતમાં આપણું કોન્ફિડન્સ લેવલ એટલું બધું હોતું નથી. લાઈક આપણે આમ પકડી રાખીએ, આગળનું ડેશબોર્ડ આપણે પકડી રાખીએ કે આ એક્સિડન્ટ થવાનું છે, કે ત્યાં સ્ટોપ સાઇન એટલું આગળ કેમ જતો રહ્યો, અને આપણે ગાળો આપવા માટે આપણે તૈયાર થઈ જાય, બૂમ પાડવા માટે આપણે તૈયાર થઈ જાય, પણ આપણે શાંત રહેવું પડે. એટલે એમાં આપણું બહુ કોન્ફિડન્સ નથી હોતું, એટલે એમાં આપણને બીક લાગતી હોય છે. પણ આપણા નાના બાબા જે આ ફોટામાં છે, આ નાનો બાબો એના પપ્પા એને આમ ઉપર આમ નાખતો હોય, આમ કેચ કરતો હોય, આ છોકરાને બિલકુલ ચિંતા નથી, કોન્ફિડન્સ છે કે હું જ્યારે નીચે આવું ત્યારે મારા પપ્પા મને પકડી રાખશે. ઇટ્સ કોન્ફિડન્સ, રાઈટ? રોલર કોસ્ટરમાં આપણે બેસીએ ત્યારે આપણને થોડુંક તો ડર તો લાગે કે આવી રાઈડમાં આપણે બેઠા છે તો આ સારું નીકળી ના જાય તો સારું, ક્યું પડી ના જાવ તો સારું. સો દેટ્સ બેસિકલી આપણું એક્સાઇટમેન્ટ પણ ખરું, પણ ફિયર એટલું બધું નથી હોતું, બીકોઝ આપણે પેલું પહેર્યું છે, આપણે સીટ બેલ્ટ પહેર્યું છે અને આપણે લોકડ ઇન છે. સ્ટોક માર્કેટનું પણ આવી રીતના જ હોય છે. એન્ડ વન થિંગ દેટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ, ખાસ આપણે છેલ્લા મહિનામાં જે બધું સ્ટોક માર્કેટના અને ગયા વર્ષનું કોરોના વાયરસનું બધું આપણે જે બધું વિચારીએ, તો આ બધા સ્ટેજીસ કેવા હોય છે કે આપણી પાસે કોન્ફિડન્સ છે કે નથી. બીકોઝ દેન વી કેન ગો ફ્રોમ આપણે એક્સાઇટમેન્ટ છે કે આપણું ફિયર છે. બીકોઝ ટિપિકલી શું થાય છે કે જ્યારે આપણે ઇન્વેસ્ટ કરીએ ત્યારે શરૂઆતમાં આપણને એવું લાગે છે કે આપણે પૈસામાં મૂક્યા છે કે ઓકે બધું સારું થવાનું છે એન્ડ વી આર ગોના મેક સમ મની. સો આપણે જ્યારે ઓપ્ટિમિઝમ હોય તો આપણે આ વખતે આપણે અહીંયા ખુશ હોઈએ છીએ, એટલે બધા પૈસા તે વખતે આપણે સ્ટોક માર્કેટમાં મૂકીશું. સો નાઉ વી આર હેપી, વી આર ગોઈંગ અપ એન્ડ ડાઉન, વી આર ગોઈંગ અપ, રાઈટ? આના પર દોરું છું, તમને દેખાય છે? કેન યુ સી ધ લાઇન્સ ધેટ આઈ એમ ડ્રોઈંગ ઓન ધેર? યા, ઓકે. સો ઓપ્ટિમિઝમ ઇઝ ફાઇન. હવે માર્કેટ આગ ઉપર ગયું ને આપણા સ્ટોકના પૈસા જે મૂક્યા હતા એ બધા વધ્યા, એટલે હવે આપણે ખુશ થઈ ગયા, વી આર સ્ટીલ હેપી. સો આપણે ખુશ થઈએ તો આપણે યુઝ્યુઅલી લોકો શું કરતા હોય છે કે તે વખતે વધારે પૈસા મૂકે માર્કેટમાં. હવે આપણે હાઈમાં બાય કર્યું, પૈસા માર્કેટમાં મૂક્યા તો આપણે ખુશ થઈ ગયા, પણ પછી હવે પાછું નીચે આવવા માંડ્યું, તો હવે પાછું આપણે થોડું ટેન્શન થવા માંડ્યું કે હવે જે પૈસા મૂક્યા હવે પૈસા ગુમાવવાના શરૂ થયું છે. સો નાઉ વી હેવ પ્રોબ્લેમ્સ. તો પછી શું થાય, માર્કેટ વધારે નીચું જાય તો પછી આપણને ડર લાગી જાય. નાઉ વી હેવ ફિયર, સો નાઉ વી આર સેડ.
And that's when people make the biggest mistake. સૌથી મોટું મિસ્ટેક તે વખતે જ કરતા હોય છે. because લોકો શું કરે તે વખતે માર્કેટ ડાઉન થઈ ગયું ત્યારે શું કરશે લોકો? પૈસા કાઢી મૂકશે લોકો. એટલે જેમ માર્કેટ ડાઉન ગયું ત્યારે આપણે પૈસા ઉપાડી દીધા, નીકળી ગયા, ને પછી પાછું માર્કેટ વધી જાય પછી આપણને લાગે ઓકે કદાચ પાછું સારું થઈ ગયું હશે, તો હવે પાછા આપણે ખુશ થવા મળ્યા. And then it winds up being a same trap over and over again, right? And this is where we have to be worried, because છેલ્લા જાન્યુઆરીમાં માર્કેટ જેમ ડાઉન થયું હતું ને અત્યારે હું થોડીક એની વાતચીત કરવાનો છું કે માર્કેટ કેમ ડાઉન ગયું. પણ we have to be careful કે આપણે ડિસિપ્લિન રાખીએ છીએ, આપણે કોન્ફિડન્ટ છે કે આપણે ડરીને બધું કરીએ છીએ, આપણે બીક લાગી ગઈ છે એટલે આપણે કરીએ છીએ. So we have to be very conscious of that. We have to be conscious કે અને આપણું સ્ટ્રેટેજી શું છે. So how do we make sure કે આ આપણને ના થાય, આપણા છોકરાઓને ના થાય, આપણા ગ્રેન્ડચિલ્ડ્રનને ના થાય? How do we make sure? Well, first thing is we have to decide કે આપણે જેટલી માર્કેટમાં આપણે પૈસા મૂક્યા છે, જેટલા આપણા મ્યુચ્યુઅલ ફંડ્સમાં છે, જેટલા અન્યુઇટીઝમાં છે, જેટલો અમુક આપણું પેન્શન હોય એ પણ કદાચ માર્કેટમાં હોય, આપણું રિસ્ક ટોલરન્સ બરાબર છે? How much risk are we willing to take? એટલે રિસ્ક આપણે કહીએ, રિસ્ક સારું પણ ના કહેવાય ને ખરાબ પણ ના કહેવાય. આપણે રિસ્ક લેવા માટે તૈયાર ના હોય તો આપણને રિવોર્ડ નથી મળવાનું, રાઈટ? આઈ થિંક આ પેલું સ્ટોરી છે કે એક પુરુષ છે ને એ કહે કે મને લોટરીની ટિકિટ હું જીતી શકતો હોઉં તો બધું બરાબર થઈ જશે. તો ભગવાને કહે છે કે મને લોટરી જીતાડો ને, તો એ લોટરી નથી જીતતો. તો પછી બીજા દિવસે કશું થતું નથી તો પાછો ભગવાને કહે કે ભગવાન મને લોટરી કેમ નથી જીતાડવાના, જીતાડો ને, કશું થતું નથી. તો પછી ત્રીજા દિવસે જાય, હજુ લોટરી જીત્યો નથી. પછી ભગવાને કહે હું હજુ લોટરી નથી જીત્યો, તમે કેમ નથી મને જીતાડતા? પછી મોટો ભગવાનનો અવાજ આવે છે ને કહે છે અરે જીતાડીશ પણ ટિકિટ તો લે. એટલે આપણે ટિકિટ લેવા માટે તૈયાર ના થઈએ, if we're not really to just take some sort of risk, આપણને રિવોર્ડ તો નથી મળવાનો. So you have to have a ticket, you have to be in the market. પણ આપણે કેટલું રિસ્ક લેવું જોઈએ, અને we'll talk about that too. પછી આપણું ટાઈમ હોરાઇઝન મતલબ શું છે કે આપણી 75-80 ઉંમરની થઈ હોય તો we know કે આ પૈસા પરથી અમે જીવીએ છીએ ને આ આવતા 20-25 વર્ષ આપણે પૈસા લંબાવવાના છે. We have to make sure it lasts during that time. તો આપણું we have a 20-25 year horizon. એને horizon કહેવાય. એટલે આપણે 20-25 વર્ષ માટે આપણે, એટલે માર્કેટ એકદમ ડાઉન જતું રહે જેમ 2001-2007માં થઈ ગયું હોય, એકદમ ડાઉનટર્ન થઈ જાય તો પછી આપણા પૈસા ગુમાય તો આપણને પ્રોબ્લેમ છે. પણ તમારા છોકરાઓ માટે આપણે આગળ બીજા આપણે 30-40 વર્ષ એ લોકો રાહ જોઈ શકતા હોય તો આપણને ખબર છે કે આપણી પાસે વધારે ટાઈમ છે, તો આપણે વધારે થોડુંક રિસ્ક લઈ શકીએ છીએ. સો વી હેવ ટુ બી માઇન્ડફુલ કે આપણું હોરાઇઝન કેટલું છે, આપણે કેટલું ટાઈમમાં આપણે ઇન્વેસ્ટ કરી શકીએ છીએ. આપણું બિહેવિયર, જેમ આપણે પેલું રોલર કોસ્ટરમાં કે મેં તમને બતાવ્યું હતું, જ્યારે માર્કેટ ડાઉન થઈ ગયું હોય તો આપણે બીક લાગી જવાની હોય ને આપણે તે વખતે નીકળી જવાના હોય તો દેટ્સ નોટ ગુડ ઈધર. રાતના ઊંઘ ના આવતી હોય ને આપણે કાયમ ટેન્શનમાં જ રહેતા હોય, દેટ્સ નોટ ગુડ ઈધર. એટલે વોલેટિલિટી તો થવાનું જ છે, અપ ડાઉન તો થવાનું જ છે, પણ અપ ડાઉન થાય તો આપણને એકદમ આમ ટેન્શન થઈ જવાનું છે, રાતના ઊંઘ નહીં આવે, આપણે ખાઈ ના શકીએ, એવું થવાનું છે. એકબીજા સાથે ઝઘડો વધારે થઈ જાય, ઓકે આ વખતે આપણે આપણે કોસ્કોમાં ઓછા ખર્ચવા પડશે, એવું બધું ટેન્શન થઈ જવાનું હોય તો મે બી દેટ્સ નોટ ધ રાઇટ વે ટુ ગો. અને ઓવરઓલ સ્ટ્રેટેજી, હવે ઓવરઓલ સ્ટ્રેટેજીનું શું હોય છે કે જો અમુક જણે એવું નક્કી કર્યું હોય છે કે જો આ જે પૈસા મેં ભેગા કર્યા છે, આ જે એસેટ્સ મેં ભેગા કર્યા છે, આ મારા ગ્રેન્ડચિલ્ડ્રનના એજ્યુકેશન માટે છે, અને આ જે પૈસા જે છે આ હમણાં હું મેડિકેરમાં સપ્લિમેન્ટમાં વાપરું છું, મોર્ગેજ માટે હોય તો મોર્ગેજ માટે, પ્રોપર્ટી ટેક્સ માટે ભરું છું. આ પૈસા જે મેં અત્યાર માટે રાખ્યા છે એમાં હું ઓછું રિસ્ક લેવાનો છું. પણ આ ગ્રેન્ડચિલ્ડ્રન માટે જે છે, મારા ગ્રેન્ડચિલ્ડ્રન મે બી 3-4 years old હોય તો આઈ નો કે હજુ 12 વર્ષ બાકી છે, એમાં મારાથી થોડુંક વધારે અગ્રેસિવ રહેવાય એવું છે. એટલે ઓવરઓલ સ્ટ્રેટેજી કેવું છે, યુ હેવ ટુ મેક શ્યોર કે બધું ટેક્સીસનું ને ઓવરઓલ સ્ટ્રેટેજી, એમાં આપણે કાલે ઉઠીને આપણે ન્યૂઝ જોઈએ ને એમાં જોઈએ એટલે બધું ચેન્જ ના થઈ જવું જોઈએ. આપણું સ્ટ્રેટેજી આપણું રાખવું જોઈએ આપણે, રાઈટ? Let me just see if there's any questions so far. Thank you, Parthiban, for that. Yeah, I appreciate the Gujarati compliment. Now, આપણે 2021 નું આપણે થોડુંક રિવ્યુ કરીએ, અને બહુ નંબર્સ તો નહીં વાપરું, પણ નો that 2021માં આપણે S&P 500, તમે કદાચ આ S&P 500 સાંભળ્યું હશે. What is S&P 500? બધા કે માર્કેટ અપ છે, માર્કેટ ડાઉન છે. એમાં three things that you should know. S&P 500
S&P 500 નો મતલબ શું છે? સ્ટેન્ડર્ડ એન્ડ પોર્સ એક કંપની છે ને એ લોકો 500 સ્ટોક્સ કે એકચ્યુઅલી ઇટ્સ 504 504 જે સૌથી મોટા સ્ટોક્સ છે યુએસમાં એ 504 સ્ટોક્સ એ લોકો જોવે કે એ બધું સાથે વધ્યું છે, ઘટ્યું છે, એટલે એક શેર માઇક્રોસોફ્ટનું લેશે ને એક શેર એમેઝોનનું લેશે ને એક શેર ઇટ્સ નોટ એક શેર ખાલી એક્સપ્લેન કરવા માટે કહું છું. એટલે બધા કંપની ભેગા કરીને એ લોકો કહેશે કે આ 500 જે સ્ટોક્સ જે છે એ બધા ભેગા કરીને આપણે જોઈએ તો વધ્યા છે કે ઓછા થયા છે. ધેટ્સ ધી S&P 500. જેમ આપણે S&P 500 કહીએ છીએ એવું રસલ 3000 પણ છે. એમાં 3000 સ્ટોક્સ એ લોકો ભેગા કરતા હોય છે. That's Russell is a different company. ને છેલ્લું છે Dow Jones. Dow Jones is another company. ને એ લોકો લગભગ 2000 જેટલા સ્ટોક લેતા હોય છે. So it's 200 Dow Jones 200 પણ હોય છે, 2000 પણ હોય છે, એમના જુદા. એને બધા ઇન્ડેક્સ કહેવાય. So ગયા વર્ષે આપણે જોઈએ તો માર્કેટ વોઝ ટેકનિકલી ઓલ ટાઈમ હાઈ આપણે કહેવાય ઓલમોસ્ટ. S&P 500 આપણે જે કહીએ છીએ આ 500 સ્ટોક એ લગભગ ઓલમોસ્ટ કહું 11% ગયો હતો અને ઓફર ધ યર બેસિકલી એટલે લાસ્ટ ક્વાર્ટર 11% વધ્યું હતું અને આખા વર્ષ માટે ઓલમોસ્ટ 30% વધ્યું. આ બધું વાયરસ ને બધું ચાલતું હતું તો પણ 30% વધ્યું. ઇટ્સ ધ થર્ડ કન્સેક્યુટિવ યર કે આ S&P 500 વધ્યું છે. અને Dow Jones જે કહેતો હતો that ended up almost 20% high. Right? કોઈ તમને કહે કે આવી જાતનું વાયરસ થવાનું છે 2020માં ને આ ઇલેક્શનમાં બધું ગડબડ થઈ જવાનું છે અને આ બધા કંપનીઝમાં બધા ઘરેથી બધા કામ કરવું પડશે પણ તો પણ આપણું માર્કેટ આટલું 1/3 વધવાનું હોય તો તમે માનો? પ્રોબેબલી નોટ. ને તમે આઈ એમ ગોના સજેસ્ટ કે આપણે બહુ ન્યૂઝ ના જોવું જોઈએ પણ તમે ન્યૂઝ જોશો તો કદાચ તમે આ ટર્મ્સ જોયા હોય. અમુક લોકો કહેશે કે માર્કેટ ડિપ થયું છે ને પુલ બેક થયું છે કે કરેક્શન થયું છે. This is just to give you an idea કે આ બધા ટર્મ્સ એટલે શું. 5% થી ઓછું થયું હોય તો એ લોકો ડિપ કે. પુલ બેક ઇઝ બેસિકલી 5 થી 10% માર્કેટ ડ્રોપ થયું હોય તો એને પુલ બેક કે એ લોકો. અને 10% ને વધારે હોય તો કરેક્શન કહેવાય. અને છેલ્લે 20% થી વધારે હોય તો બેર માર્કેટ. હવે હમણાં જાન્યુઆરીમાં શું થયું? આપણે ઓલમોસ્ટ 10% ઓછા થઈ ગયા હતા. In fact, we were almost at 20%. એટલે કરેક્શન તો કહેવાય પણ બેર માર્કેટ પણ કદાચ એનું શરૂઆત હોય એવું લોકો માનતા હોય છે. બટ that doesn't really mean all that much. એટલે હા આપણે જાણવા માટે but that's back. કાલે પેલા મારું વજન કરવા જાઉં વેઇટ સ્કેલમાં જાઉં અને વજન પર જોયું હોય કે મારું 5 પાઉન્ડ વધ્યું છે. that means કે ગઈકાલે કે પરમ દિવસે કે ગયા વીકે મેં થોડા વધારે ભજીયા ખાધા હશે. that means મેં થોડા વધારે ભાજી કરતા મેં પાઉં વધારે ખાધું હશે. That means કે જે ગયા વર્ષે થયું હતું જે ગયા મહિને થયું હતું that's the impact of that today. પણ હવે આગળનું that doesn't mean કે મારા આવતીકાલે પણ બીજા 5 પાઉન્ડ વધવાના છે. So this is what happened in the past. પણ આપણે pastનું આપણે જોવાના હોય doesn't necessarily mean we're going to change our behavior in the future, but it does mean કે આ બધું જે decline થતું હોય છે it happens normally. So on average આપણે જોઈએ તો આ 5% જે સ્ટોક્સ વધવાના હોય ઓછા થવાના હોય વર્ષમાં 3 વખત થતા જ હોય છે. 10% જે સ્ટોક્સ ઓછા થઈ જવાના હોય that happens once a year. અને આ 20% પણ happens once every 6 years. Doesn't mean that કે everything is falling apart. Actually આપણે 1949 થી આપણે જોઈએ છે so almost 80 years, right? આપણે જોઈએ 70 years of data. એટલે it's going to keep happening. Now હવે તો હોપફુલી આ સિઝન પતી ગયું છે પણ જ્યારે આમ આપણા નેબરહુડમાં આઈ થિંક મોટાભાગે બધા ન્યુયોર્કથી જ છે પણ આઈ થિંક ઇટ્સ ઓલ ઓવર ધ કન્ટ્રી નાઉ પણ અહીંયા ન્યુયોર્ક ન્યૂજર્સીમાં ખાસ સ્નો જ્યારે પડવાનું હોય ત્યારે ન્યૂઝમાં એ લોકો શું કહે કે બિગ સ્નો સ્ટોર્મ કમિંગ. આપણે 7 વાગે આપણે વ્હીલ ઓફ ફોર્ચ્યુન કે કશું જોઈએ તો 7 વાગે લોકો કહેશે બિગ સ્નો સ્ટોર્મ કમિંગ વિલ ટેલ યુ એટ 11 o'clock. હવે 4 કલાકો રાહ જોવાનું છે. હવે તો ઇન્ટરનેટ પરથી જોઈએ આપણે અત્યારે કેમ કહેતા અત્યારે કેમ મને નથી કહેતા કેટલું સ્નો પડવાના છે બીકોઝ દે વોન્ટ ટુ કીપ યુ વોચિંગ ધ ન્યૂઝ. અત્યારથી તમને કહી દે તો પછી 11 વાગે તમને જોવાની જરૂર જ નથી. હવે તો ઇન્ટરનેટ પર આપણે જોઈ કાઢીશું એટલે હવે ઓછું થઈ ગયું છે. માય પોઈન્ટ ઇઝ જ્યારે આપણે ન્યૂઝવાળા જોતા હોય ન્યૂઝ ઇઝ એન એન્ટરટેનમેન્ટ સોર્સ. ધ મીડિયા ઇઝ એન એન્ટરટેનમેન્ટ સોર્સ. એ લોકોનું how does is the news there to entertain you, to educate you? No. News companies apne જોઈએ, if we look at CNN, Fox, NBC, Wall Street Journal, Forbes magazine,
What is the reason all those exist? એ લોકોના shareholders ને પૈસા કરવા માટે exist હોય છે. They are a business. And how do they get their business? એ લોકો કેવી રીતના કમાય? એ લોકો કેવી રીતના કમાય છે? They sell advertisement. And the way they sell advertisement is by getting you to watch. આપણે જ્યારે ન્યૂઝ જોઈએ ત્યારે જે એડવર્ટાઇઝમેન્ટ્સ ચાલતા હોય છે એના પરથી એ લોકો પૈસા કમાતા હોય છે અને આપણે ના જોઈએ તો એ લોકો ન્યૂઝ નથી કમાવાના. સો માય પોઈન્ટ ઇઝ જ્યારે આ સ્નોનું ન્યૂઝ આવે ત્યારે મમ્મી શોપરાઇટ જઈ ને 5 ગેલન દૂધ બાય કરી લેશે ને ચાર લોફ બ્રેડ ખાતી પણ નથી તો પણ બ્રેડ બાય કરી લેશે અને આખું ઘરમાં બધું ફ્રીજ પેક થઈ ગયું હશે બીકોઝ આ ન્યૂઝ જોઈને આપણે બધા ગભરાઈ જાય એટલે આપણું બધું એવી જાતનું બિહેવિયર આપણું ચેન્જ થઈ જાય. ઇન્વેસ્ટમેન્ટમાં પણ એવું જ હોય છે. ને આ સ્ટીવ ફોર્બ્સ છે. ફોર્બ્સ મેગેઝિન તમે લોકોને ખબર હશે પણ ઇટ્સ અ બિગ ફાઇનાન્શિયલ મેગેઝિન અને ફાઇનાન્શિયલ મેગેઝિનમાં એનું કહેવત જ એવું છે એને પોતે જ કીધું છે કે વી મેક મોર મની સેલિંગ એડવાઇસ દેન ફોલોઈંગ ઇટ. વી કાઉન્ટ ઓન શોર્ટ ટર્મ મેમરીઝ ઓફ આર ઇન્વેસ્ટર્સ. એ લોકોની ઈચ્છા એવી જ છે કે આજે તમે ન્યૂઝ સાંભળી લો ગભરાઈ જાઓ પછી ભૂલી જાઓ અને આવતીકાલે પાછા ન્યૂઝ તમે જોજો. That's basically, so the news is not your advisor. You have to tune it out a little bit. Unless it's me. I think last presentation માં કોઈ મને કીધું હતું કે તું બધા કહે છે કે ન્યૂઝ નહીં જોવાનું પછી તું પોતે વોલ સ્ટ્રીટ જર્નલમાં આવે છે ન્યૂઝ ડેમાં આવે છે તારું નહીં સંભાળવાનું મારે. મેં કીધું ના એવું નહીં મારું સાંભળજો તમે બીજા બધાનું ના સાંભળતા. But this is an example અને એક દાખલો તમને આપું છું and this is when we're getting into the stocks price. જ્યારે એક સ્ટોક હોય ત્યારે અમુક લોકો બધા બેન્કર્સ ને બધા એડવાઇઝર્સ હોય છે એ લોકો આપણને સલાહ આપતા હોય છે કે તમે આ સ્ટોક બાય કરો ને આ સ્ટોક સેલ કરો. અત્યારે આ સ્ટોક જે છે આ લેવા જેવું છે ને અત્યારે આ સ્ટોક જે છે આ વેચવા જેવું છે. પણ એ કોણ આપણને સલાહ આપે છે? આપણા કોઈક ભાઈ છે કોઈ નેફ્યુ છે કોઈ એડવાઇઝર છે કોઈ બેંકમાં પડેલું છે. સો આઈ વોન્ટેડ ટુ શો એન એક્ઝામ્પલ બીકોઝ આ થયું હતું 20 વર્ષ પહેલા જ થયું હતું. તો આ બધા બેન્કર્સ આપણને સલાહ આપે. March 12th 2001 Lehman Brothers તમે બધા નામ સાંભળ્યા હશે કદાચ. Lehman Brothers is a big bank. Merrill Lynch is a big bank. તો આ એક સ્ટોક હતું એનું પ્રાઇસ હતું $61.27 અને આ હતું March 12th 2021 ના રાઈટ એટલે 21 વર્ષ આપણે કહે. Lehman Brothers એ કીધું કે આ સ્ટોક તમારે લેવા જેવું છે. પછી આપણે કહીએ ઓલમોસ્ટ 9 દિવસ પછી સ્ટોકનું પ્રાઇસ ઓછું થઈ ગયું તો મેરિલ લિંચ વાળા ખુશ થઈ ગયા કીધું નિયર ટર્મ બાય યુ શુડ બાય ધેટ સ્ટોક. પછી March 29th બીજો એક અઠવાડિયું પછી પ્રાઇસ સરખું જ રહ્યું તો ગોલ્ડમેન સેક્સે કીધું હા આ સ્ટોક તમે બાય કરી લો. ઓછું થયું સહેજ તો પછી એજી એડવર્ડ્સ અને જેપી મોર્ગને પણ કીધું તમે આ સ્ટોક લેવા જેવું છે બાય ધ સ્ટોક રાઈટ. એટલે આ બધા મોટા મોટા બેંક્સ જે છે જેમને બધા રિસર્ચ ડિપાર્ટમેન્ટ બધું હોય છે એ લોકો જ આપણને કહે છે બાય કરવું જોઈએ. એટલે this was March 12th 2001. આપણે આગળ જોઈએ પછી કેટલા 5 મહિના થયા તો હજુ બેંક ઓફ અમેરિકા મેરિલ લિંચ ગોલ્ડમેન સેક્સ પ્રાઇસ ઓછું સહેજ થતું હોય તો પણ લોકો કહે છે બાય કરો સ્ટ્રોંગ બાય રેકમેન્ડેડ બાય યુ શુડ એબ્સોલ્યુટલી બાય ધીસ રાઈટ. સ્ટોકનું પ્રાઇસ આટલું ઓછું થયું 31.73 તો પણ ફર્સ્ટ આલ્બની એજી એડવર્ડ ગોલ્ડમેન સેક્સ બધા કહે છે યુ નો વોટ વી રેકમેન્ડ ઇટ બાય સ્ટ્રોંગ બાય વાય ડોન્ટ યુ બાય ધીસ. These are the large banks જે લોકો આપણા પૈસા બધા મેનેજ કરતા હોય છે એ લોકો આપણને કહે છે buy these investments. Same stock આપણે જેમ March 1st 2001 ની કહેતા હતા. Now આપણું ઓક્ટોબર ને નવેમ્બર થઈ ગયું છે. I'll keep going but Merrill Lynch, CIBC, JP Morgan પ્રાઇસ કેટલું ઓછું થઈ ગયું ઓલમોસ્ટ $12 થઈ ગયું. $12 નું થયું તો પણ લોકો કહે છે કે ન્યુટ્રલ. એવું નથી કહેતા કે તમારે વેચવું જોઈએ right because now the price is down. These are all the big banks, billions of dollars. I mean, they're making money the whole time because આપણે જ્યારે transactions કરીએ ત્યારે એમ તો એ લોકો તો કમાય છે. આગળ જોઈએ one more time. So now price comes down to 36 cents. 36 cents. Now Credit Suisse કે છે still hold it. હવે શું હોલ્ડ હવે વેચાય પણ એવું નથી કોઈ આપણે 36 હશે આપણો કેટલા 2 ટીપા gas આવે આજકાલ right. So they're saying hold on to it. Prudential યાદુ કીધું hold on to it. Edward Jones, Goldman Sachs, all these big banks are saying hold on to it. હવે અમુક લોકોને કદાચ ખબર હશે કે હું શેની વાત કરું છું but basically what happens is on November 29th આ લોકોએ કીધું hold it. Next day this company files for bankruptcy. Enron નું નામ કદાચ કોઈએ સાંભળ્યું હશે. Most of you have heard it. But Enron was one of the country's largest innovative companies. તે વખતે આ એનર્જી કંપનીનું હતું
તો they were cutting edge, they were innovative. એ લોકો એવું કહેતા હતા કે હા અમે ગેસ ને ઓઇલ ને એનર્જી કંપની છે પણ હવે અમે ઈ-કોમર્સ નું પણ કરવાના છે, અમે પાવર પ્લાન્ટ્સ બાંધવાના છે, અમે ગેસ લાઇન્સ અમે ઓપરેટ કરીએ છીએ. અને એ લોકોનું ટ્રેડિંગ બિઝનેસ આમ એવું હતું કે બધા એકદમ ખુશ થઈ જાય એવા હતા. It was over $1 billion company, but it's gone. It's bankrupt. હવે that was one company. આ બધા જે આપણા ન્યૂઝ વાળા જે છે કે છે વોચ ધીસ, ડુ ધીસ, બાય ધીસ, સેલ ધીસ, ઇફ વી ફોલો ધેર એડવાઇસ. હવે ઘણા લોકો જેમ એનરોનમાં ઓફિસમાં કામ કરતા હતા, they lost their pensions, they lost their security. હવે અમુક લોકો મને કહેશે કે ઓકે ઇટ્સ જસ્ટ એનરોન, કોઈક વાર એવું કંપનીનું થઈ જતું હોય છે. બટ ઇફ વી લુક એટ ધીસ સ્લાઇડ, તમે આ કંપનીઝના બધા લોગોસ જોવો છો. ડુ યુ રેકોગ્નાઇઝ એની ઓફ ધીસ કંપનીઝ? Montgomery Ward, Polaroid, Circuit City, MCI, GM, Fannie Mae. A બધા companies at some point or other have filed for bankruptcy. So when we talk about individual stocks, આપણે એક એક સ્ટોકની વાત કરીએ તો this is one of the things that we have to be mindful of. Is you don't listen to everybody. આપણે news, you have to tune it out. So what could you do differently? આપણે શું કરવું જોઈએ? What could have been done differently? હવે આજે આપણે જોવા જઈએ તો લોકો કહેશે okay, of course Polaroid નથી બાય કરવાનું. Why would I buy Atari? Why would I buy GM? Why would I buy Kmart? એ બધા bankrupt થયા છે તો અત્યારે એક સ્ટોક નથી બાય કરવાનો. પણ લોકો આજે કરતા જ હોય છે. Now it's not Circuit City, it's not Enron. હવે Apple છે, Netflix છે, Facebook છે, Google or Alphabet છે. Individual companies. હવે એ કંપનીમાં આવી થઈ ગયું હોય, obviously they're big companies and chances તો ઓછા જ છે કે એ કંપની એવું થઈ જોઈએ. But the better thing to do, and again, English નું કહેવત છે, not putting all of your eggs in one basket. આપણે eggs આપણે એક એક બાસ્કેટમાં મૂક્યા હોય, આપણે આટલા બધા એસેટ્સ આપણા જે હોય આપણે એક સ્ટોકમાં મૂકી દીધું હોય કે એક સેક્શનમાં મૂકી દીધું હોય તો we could have problems. તો આને આપણે ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ ડાયવર્સિફિકેશન. હવે આપણા ઇન્ડિયામાં પણ કેવું હોય છે, આપણા સોનાના દાગીના હોય ને આપણી પાસે ઓછામાં ઓછા મેં જોયું છે કે મોટા ભાગે આપણા દેશી હાઉસહોલ્ડ્સમાં યુઝ્યુઅલી લોકો પાસે 2 કે 3 સેફ ડિપોઝિટ બોક્સ હોય છે બેંકમાં. કેમ? આપણે બધું એક સેફ ડિપોઝિટ બોક્સ નથી મૂકવા. મારા સોના દાગીના આમાં જતા રહે તો પછી આમાં મારા પ્રોબ્લેમ ના હોવું જોઈએ. ને મેં પૈસા અહીંયા મૂક્યા હોય તો અહીંયા પણ મૂકવાનો છું, અહીંયા સંતાડ્યા હોય તો અહીંયા પણ સંતાડી દેવાનો છું. એટલે એને આપણે ડાયવર્સિફિકેશન કહીએ. બધું એક જગ્યાએ નહીં મૂકવાનું. અને આ બાસ્કેટ કેમ વાપરું છું કે જો આ બાસ્કેટમાં કંઈ પ્રોબ્લેમ થઈ ગયું હોય ને આ ઈંડા તૂટી જાય તો પછી આ ઈંડા સેફ હોવા જોઈએ. We want to make sure we diversify. આપણે બધું રિસ્ક એકમાં ના હોવું જોઈએ. Right? So why is this important? Well, આપણે અને આ થોડુંક અઘરું, this is going to be a little hard to see, પણ હું ટ્રાય કરું છું. આ ચાર્ટ તમને દેખાય છે બધું કલર્સ વાળું? હું તમને વાંચી આપીશ, એટલે don't worry if you can't read it. પણ આ ચાર્ટ આપણે જોઈએ તો this is telling us કે from 2006 to 2020 એટલે 15 વર્ષના રેન્જમાં આ પિંક જે છે, ગુલાબી જે છે, this is real estate. પછી આપણે આ ઓરેન્જ જે છે, this is emerging markets. Emerging markets એટલે શું? આપણું વિયેતનામ, બ્રાઝિલ, જે માર્કેટ્સ આમ એકદમ આગળ નથી આવ્યા હજુ. પછી if we look at this is the S&P 500. આ US ના મોટા ભાગે સ્ટોક્સ જે છે 500, એની વાત કરતો. અને આ આપણે જોઈએ તો પછી this is large value. આ છે આપણું Facebook, આપણું Amazon. If you look over the last આપણે 15 વર્ષથી આપણે જોઈએ, there is no clear cut winner. કશું પેટર્ન કશું છે જ નહીં. દર વર્ષે એક જુદી જાતનું હોય છે જેમ આગળ આવી જાય છે. And if you look at it over the span of the last 15 years, everything goes up, everything goes down. એટલે આપણે બધા આપણે જે એગ્સ આપણે જે મૂકીએ બધા જુદી જાતના બાસ્કેટ્સમાં હોવા જોઈએ. So this is the benefit of diversification. હવે તમે મને પૂછો કે આવતા વર્ષે શું થવાનું છે, કયું આગળ આવવાનું છે? I would say I don't know. And I don't want to risk કે મેં બધા એકમાં મૂકી દીધું તો પછી તે વખતે એ ઓછું આવી જશે. You want to make sure that you diversify. એટલે બધામાં આપણે ભાગ લેવું જોઈએ, પણ અમુકમાં આપણે વધારે ભાગ લઈશું. જેમ આપણે 75 years હોય તે વખતે જેમ જે વધારે ઓછું નીચું થવાનું હોય એમાં કદાચ ઓછું ભાગ લઈશું, પણ જ્યાં વધારે સેફટી હોય ત્યાં વધારે ભાગ લઈશું. So diversifying is important, but this is important because આપણે જે કહીએ છીએ, this is all about આપણે એસેટ્સ શેમાં મૂકીએ? આપણે સ્ટોક્સમાં મૂકવાના છે, આપણે બોન્ડમાં મૂકવાના છે, આપણે મોટી કંપનીમાં મૂકીશું, આપણે નાની કંપનીમાં મૂકીશું. So all very, very important, but it's not just about
the company size, આપણે કયા કન્ટ્રીઝમાં મૂકીએ છીએ એ પણ જોવા જેવું છે. Now આ આપણે જોઈએ, so this again I know it's hard to read because બધું બહુ ઇન્ફોર્મેશન છે એના પર, પણ આપણે આવતા વર્ષે શું થવાનું છે, આવતા 2 વર્ષમાં 5 વર્ષમાં શું થવાનું છે, we can't even tell from a global standpoint કયું કન્ટ્રી આગળ આવવાનું છે. આપણે ખાલી યુએસમાં જોયું હોય, મોટામાં મોટા મારા જે ઇન્વેસ્ટમેન્ટ ક્લાયન્ટ્સ અમારી પાસેથી આવતા હોય છે, they have a lot of 1 of 5 stocks. Facebook હોય છે, Amazon હોય છે, Google હોય છે, Netflix હોય છે, હવે Tesla હોય છે. એ બધા 5 સ્ટોક્સમાં શું કોમન છે? They're all US stocks. બધું યુએસમાં છે. પણ આપણે ગ્લોબલ રિટર્ન્સ આપણે જોઈએ અહીંયા, તો you'll actually see કે the last Denmark was in 2020 સૌથી વધારે રિટર્ન આવ્યું હતું ડેનમાર્કમાં. એના આગલા વર્ષે હતું ન્યુઝીલેન્ડ. But New Zealand was high in 2017, right? So you don't even know, but out there say it might be really low. So you want to be very mindful કે આપણે globally પણ આપણે diversify હોવું જોઈએ. હવે અમુક લોકો ખુશ થઈ જતા હોય છે કે ઓકે, મેં અત્યારે ઇન્ડિયામાં પૈસા મૂક્યા છે, મેં મૂક્યા છે પૈસા નોર્વેમાં, મેં પૈસા મૂક્યા છે યુકેમાં, એ પૈસા કેવી રીતના ઉપાડીશ? You're right. Direct આપણે invest કરીશું directly stocks માં, so it becomes a little difficult. But there are ways to invest. આપણે અમુક રીત હોય છે કે આપણે અમુક જાતના ફંડમાં મૂકીએ કે મ્યુચ્યુઅલ ફંડમાં મૂકીએ, તો we can take advantage of these returns as well. ના ઘણા લોકો શું કહે છે કે ઓકે, મેં સૌથી મોટા કંપનીમાં સ્ટોક બાય કર્યું છે, તો now હવે top 10 સ્ટોક આવી ગયું છે, તો now I'm going to be fine. But usually what happens, and this is giving you a history, કે આપણે 1927 થી આપણે જોઈએ, so almost 90 years, કે જેમ એક સ્ટોક સૌથી ટોપ 10 માં આવી જતું હોય છે, almost always after that it plummets, ઓછું થઈ જાય છે. So એનું yes, આપણે મોટું સ્ટોક જોઈને આપણે ખુશ થઈ જાય કે okay, I'm going to do that. So you'll get like 29%, 24%, but પછી જેમ એ ટોપ 10 માં આવી ગયું, almost always after that it starts going down. So something to keep in mind, કે what am I saying? We want to make sure that we diversify. That's probably the most important thing. Now, ગયા વર્ષે આપણે જોઈએ તો I told you S&P 500, Dow Jones Industrial Average, it was extremely high and it was good returns. So we were actually very happy. જેમ આપણા returns મળ્યા. પણ પછી આપણે March 2020 નું આપણે અમુક time frame જોઈએ આપણે. Stock market never goes straight up like this. This was 2021 નું. And after 2021 નું આપણે market જોઈએ તો it looks like, yeah, I know this is hard to read, sorry, in the case. Actually, this next one will be easy. This is આપણે 2021 નું આપણું horizon જોઈએ છે. And you see કે relatively આમ થોડું flat તો ના કહેવાય, it's going up. પણ આપણને બીક લાગી ગઈ હોય, if we were basically nervous અને આપણે આ વખતે આપણે exit થઈ ગયા હોય ને આપણે કહીએ કે ઓકે, હું બધા બેંક એકાઉન્ટમાં જ મૂકી દેવાનું છું અત્યારે, કે સીડીમાં મૂકી દેવાનું છું, તો you lose this gain. અને અહીંયા આપણે બીક લાગી જાય તો પછી you lose this gain. So you have to maintain discipline there. But we don't know. આવતા વર્ષે શું થવાનું છે? I couldn't tell you. I could tell you કે આપણે 2021 નું જોઈએ તો it looks like this. If we look at, let me clear this. If we look at 1980 to 2020, આ ટાઈમ આપણે જોવા જોઈએ તો આપણને ગભરામણ થઈ જાય. This is not fun. This is dangerous. But if you look at the timeline, if we આપણે બીક લાગી ગઈ હોય and if we get out of the market, we're going to lose the benefit of all this. હવે 2012 માં ઘણા લોકોને એવું લાગ્યું કે આપણું ફિસ્કલ ક્લિફ થઈ જવાનું, આપણું કંટ્રીનું બજેટ બરાબર નથી, તો સેલ કરી દો. આપણું ડેટ બહુ વધારે છે યુએસમાં. અને કોરોના વાયરસ વખતે આપણું કેટલું ઓછું થઈ ગયું હતું માર્ચ 2020 માં. But તે વખતે people wanted to get out of the market, but almost 3 weeks સુધીમાં બધું પાછું rebound થઈ ગયું. Stay disciplined. I think there might be a question. Give me 1 second. 50 years ago, companies were in the top 10. How many of them are still existing? That's exactly right. Mukesh bhai, you're absolutely right in the chat. And this is basically even longer term. This is from 1926. So from 1926 to 2020, but I'll just give you an idea.
you have to be ready, because મેં કીધું કે every 6 years major downturn થતું જ હોય છે. But you see the biggest downturn આપણે જોઈએ તો 1929 માં હતો. But then you have a good period after that. પછી every few years આ બધું જે downtime થાય છે, you'll have downturns. But long term, now તમારા કેસમાં, and specifically આપણું communityમાં, this communityમાં, you have to be very concerned. Why do you have to be concerned? Because અત્યારે તમારા એટલા ઓછા થઈ જાય, you don't have earning right now, because મોટાભાગે તમે retired છો, so you don't have the next 10 years of earnings. તમારા પગાર નથી આવતું અત્યારે. You don't have a paycheck coming in right now. How much risk are you taking? And is it the right amount? આપણે ઓછું કરાવવા જેવું છે કે આપણે રાખવું જોઈએ? So that's one thing that you have to be very, our group, especially with my retirees, you have to be very, very careful કે કેટલું risk અમે લઈએ છીએ અને કેટલું આપણે lose કરવા માટે તૈયાર છે. ગયા વર્ષે મેં કીધું it was one of the top 3 years of all time. પણ એવું નથી કે બધું લાઇનસર જ ઊંચું થઈ ગયું છે. Again, look at September. ગયા વર્ષે આપણે સપ્ટેમ્બર જોઈએ તો we were actually down 5%. આપણને એવું લાગે કે ઓકે હવે પતી ગયું, આપણા પૈસા વધી ગયા, કમાઈ દીધું આપણે, let's just get out. But પછી you would lose out on the rest of the year, right? So now આ બધું હું 2021 નું કહું છું, પણ ગયા વર્ષે, ગયા મહિને in January we had some major issues અને બધું સામટું આવી ગયું હતું. CPI નું મતલબ શું છે? It's the consumer price index. અને CPI નું મતલબ એ જ છે કે જો અત્યારે 1982 માં ગયા વર્ષે મારે દૂધ બાય કરવાનું હોય તો ગેલનનું કદાચ મારે $2 ખર્ચા હશે, પણ હવે બધું 7% વધી ગયું છે, 7% basically on last year. Now that's not to say that my price of milk has gone up, but our CPI index je che, it tracks ke apna gas, apna healthcare, apna all that, apna perishables, apna business supplies, badhu je hoy, how is that going to be going up in price? And basically atyare apno je price je che ne apno inflation je che badhanu price વધે છે અત્યારે, highest since 1982. પછી ગયા મહિને also આપણા equity આપણા stock markets મેં કીધું ને 20% થી ઓછા થઈ ગયા હતા. It entered this correction, 10% તો થઈ ગયા હતા પણ almost 20% થઈ ગયા હતા, so correction થઈ ગયું હતું. આપણું volatility એકદમ વધી ગયું હતું અને આપણું economy વધ્યું છે. So this was a really, really rough month આપણે January આપણે જોવા જઈએ તો. But is this going to be going on in the future? We don't know. I think what's important is અત્યારે everybody should know, બધાએ જાણવું જોઈએ, like what is my risk number right now? અત્યારે મારા, and I'm talking as one of you right now, હું મમ્મીની સાથે વાત કરું કે મારા સાસુ સસરા સાથે વાત કરું કે મારા બા સાથે વાત કરું, અત્યારે અમુક આપણા જે એસેટ્સ જે હોય, maybe it's in an annuity, આપણે annuity માં મૂક્યા હોય, પણ એ annuity કેવી જાતનું annuity છે? Variable annuity છે જેમ પૈસા ઓછા નીચે થતા હોય? You need to know that. If it's not an annuity, આપણે મ્યુચ્યુઅલ ફંડમાં મૂક્યું હોય તો આપણે હાઈ રિસ્ક મ્યુચ્યુઅલ ફંડ છે કે લો રિસ્ક મ્યુચ્યુઅલ ફંડ છે? આપણે બોન્ડ્સમાં પૈસા રાખ્યા હોય ને અત્યારે ફેડરલ રિઝર્વ કહે છે કે આપણું ઇન્ટરેસ્ટ રેટ્સ કદાચ વધશે કે ઘટશે, તો આપણા બોન્ડ્સનું પ્રાઇસ કેવું થશે? અને કાલે ઉઠીને કે મારા વાઈફ કે મારા હસબન્ડ સિક થઈ ગયા હોય ને મારા પૈસા ઉપાડવા પડે ને માર્કેટ એકદમ ડાઉન થઈ ગયું હોય તો પછી પ્રોબ્લેમ થવાનો છે કે નથી થવાનો? So you need to know how this is what's happening in the last month, but entire year I'm expecting a class of the coronavirus. No, we don't even know what's going to happen with the coronavirus. And usually આપણું જેવું downturn થાય, it doesn't mean that every year એના પછીના વર્ષે પાછું વધી જતું હોય છે, but it does happen from time to time, right? Sometimes આપણી પાસે down year હોય, it goes down for a short period of time, પછી પાછું વધી જતું હોય છે, but you can't take that risk. Most people can't take the risk. Now, one thing to keep in mind, and this question ઘણા લોકો મને પૂછતા હોય છે કે આ વાયરસ જે થયું છે કોઈ દિવસ આવું થયું નથી. આપણે કોઈ દિવસ આવું સિચ્યુએશન નથી થયું જેમ બધાએ ઘરેથી કામ કરવું પડ્યું, વાયરસ થયું છે all over the world, અને પછી we don't know how the market's going to operate. And I would say, yes, you're right, coronavirus કોઈ દિવસ નથી થયું, પણ viruses થયા છે, epidemics થયા છે. તમે આ જોશો તો you're looking at basically all of these different I'm going to say epidemics. આપણે કહીએ HIV ને AIDS નું હતું, SARS હતું, dengue fever નું હતું, swine flu, cholera, Ebola, Zika. This has all been done before.
we've seen all of this before. And usually શું થતું હોય છે કે અને we don't know, biggest problem અત્યારે શું છે કે we don't know કે આ પતી ગયું છે કે નહીં. So તમને કહી નથી શકતો કે આ આગલા વર્ષે થવાનું છે. But you can see કે there is a precedent. આવું આપણું history છે ખરું કે usually આવું virus થાય પછી there is some benefit to kind of staying disciplined on it too. Again, હું નથી કહેતો કે તમારે આ risk લેવું જ જોઈએ. I'm not saying તમારે ના લેવું જોઈએ. તમારું બધાનું પોતપોતાનું individual situation જુદું હોય છે. But જાણવા જેવું છે કે આ બધું virus જે છે થયું છે પહેલા. It's not the first time that we're going through this. Now, temptation શું હોય છે અને ઘણા લોકો શું કહેતા હોય છે કે okay, you know what, Neil? Market બધું ભૂલી જા. મારે આ માર્કેટનું કશું જાણવું નથી. I don't want to go up and down in the market. મારે બધું treasury yields માં જ રાખવું છે. And I understand that. આપણે થોડુંક છુપાઈને આપણે we just want to hide and just be comfortable કે બેંકમાં આપણે પૈસા રોકાયા છે તો it's okay. There is a problem with that. આ treasury yields જે છે that basically means કે આપણે માર્કેટમાં નથી મૂક્યા પણ આપણે ગવર્મેન્ટને આપણે લોન આપ્યું હોય એવી રીતના આપણે માનવાનું. ગવર્મેન્ટને બધા રોડ્સ બાંધવા હોય છે, બ્રિજ બાંધવા હોય છે, they want to give people stimulus money. એ બધા પૈસા ક્યાંથી ગવર્મેન્ટ ભેગા કરશે? એ લોકો આપણી પાસેથી લોન લે ને આપણને ગવર્મેન્ટ બોન્ડ આપે કે એવું treasury yields આપે એ લોકો. So how do they fund that? એ લોકો આપણને વ્યાજ જે આપશે it's going to be like 2.36%, 2.45%. Problem શું છે કે આપણે જે હેલ્થ કેર આપણે બાય કરીએ છીએ, આપણે ઘરનું ભાડું જે ભરતા હોય આપણે અને આપણે મોર્ગેજનો હફતો જે ભરતા, all of that is going up and it's going up by more than 2.3%. એટલે એક બાજુ આપણે કમાઈએ છીએ 2.5% at most અને બીજી બાજુ આપણે બધું ભાવ બધું વધી જાય છે by 5-6%. We are losing money. And that's because we're losing purchasing power. આજે મેં $10,000 મૂકી દીધા બેંકમાં અને મેં કીધું જ્યારે મને જરૂર પડશે ત્યારે $10,000 ઉપાડીશ. 10 વર્ષ પછી મને જરૂર પડે કદાચ 11,000 થઈ ગયા હશે. પણ જે વસ્તુ મારે બાય કરવાનું હોય એનું ભાવ તો વધી ગયું છે. એટલે જેટલું પહેલા બાય કરી શકતો હોય એટલું નહીં બાય કરી શકવા છે. અને that goes for healthcare. ડોક્ટરની બિલ પણ વધી ગઈ છે, ઇન્સ્યોરન્સનું કોપે વધી ગયું છે. So you can't earn just 2.36%, 2.45% because એમાં આપણે કહેવત છે કે we're losing purchasing power. આપણે એટલું purchase નથી. અને આ તો આપણે bondsની વાત કરીએ છીએ તારે. પણ આપણે બેંક એકાઉન્ટની આપણે જે વાત કરીએ, this is basically આપણા January 10th નું આપણું પેલું CD rates આપણે જોઈએ 0.14%, 0.07%, 0.08%. It's almost not making any money at all. So આપણે જે આપણે જરૂર પડશે we're not going to be able to buy that. Now, Federal Reserve already કીધું છે. Federal Reserve is basically આપણે ગવર્મેન્ટનું બેન્કિંગ સેન્ટ્રલાઇઝ કહેવાય ને એ લોકોએ ઓલરેડી કીધું છે કે આ જે ઇન્ટરેસ્ટ રેટ્સ જે છે એ લોકો વધારવાના છે ખરા. So we are expecting કે basically આપણું rate increase થશે 2022 માં તો ખરું, 2023 માં પણ કદાચ rate વધશે. So what does that mean? That's good for us. CDs વાળા ને yields વાળા એ લોકોને વધારે પૈસા મળશે બેંક એકાઉન્ટમાં. That's a good thing. But that's the only good thing. Because what that also means is જે બધા companies અત્યારે આ બધા પૈસા borrow કરતા હોય છે કંપની ગ્રો કરવા માટે, એ લોકોને હવે મોંઘું થઈ જવાનું છે. એમને મોંઘું પડી જાય કંપની પૈસા borrow કરવા માટે, that means એ લોકોનું સ્ટોકનું પ્રાઇસ વધવાનું ને કંપનીનું ગ્રોથ ઓછું થઈ જવાનું છે. So it's going to have some sort of impact. Which impact? We don't know just yet. Right? પણ ગવર્મેન્ટને ખબર છે કે અત્યારે આ બધા goods ને સર્વિસીસનું બધું ભાવ વધતું જાય છે તો એ ઇન્ફ્લેશન, એને ઇન્ફ્લેશન કહેવાય, એ ઇન્ફ્લેશન એ લોકોને ઓછું કરવા માટે એ લોકો આ ઇન્ટરેસ્ટ રેટ થોડુંક ઇમ્પેક્ટ કરવાના જ છે. બીકોઝ અત્યારે ઇન્ફ્લેશન જે કહીએ બધું પ્રાઇસનું જે ભાવ વધે છે 7% વધે છે. Everything is going up by about 7% according to the last inflation rate. અને that's છેલ્લા 40 વર્ષમાં સૌથી વધારે કહેવાય. So we want to be mindful કે આ બધું જે everything is going up in price, we need to make sure કે આપણે બધું afford કરી શકીએ. Now, a couple last things here. After 2022, we have a lot of, we still don't know what's going to happen, right? Obviously, COVID the kharu, interest rates ne e badi વાત કરી છે. Public policy નું government નું શું થવાનું છે, we still don't know. I think ગયા વર્ષે આપણે જ્યારે વાત કરી ત્યારે we were talking about possible tax changes. અત્યાર સુધી કશું થયું જ નથી. So we don't know what's going to happen public policy wise. We don't know what the new tax laws are going to be. અને આ બધા companies જે છે હવે
પાછું ઓફિસમાં જવાનું છે, પાછું નથી ઓફિસમાં જવાનું. ઘણા લોકોએ બધા જોબ છોડી નાખ્યા છે અને તે બધું બધા હવે કહે છે કે મારે જોબ નથી કરવું, મારે પોતાનું બિઝનેસ કરવું છે. હાઉ ઇઝ ધેટ ગોઈંગ ટુ ઇમ્પેક્ટ આપણું ઇકોનોમી કેવું રહેશે? વી હેવ ટુ સ્ટીલ સ્ટે, આઈ થિંક ઓપ્ટિમિસ્ટિક તો રહેવાય, પણ આપણે કોશિયસ રહેવું જોઈએ, બિકોઝ આ કોવિડનું પણ હજુ જતું નથી રહ્યું કશે. વી સ્ટીલ નો ઓમિક્રોન ઇટ સીમ્સ લાઈક હવે ઓછું થઈ જવા આવ્યું છે અને બધા ઓપ્ટિમિસ્ટિક રાખી છે, બટ વી હેવ ટુ પ્રોસીડ વિથ કોશન. વી હેવ ટુ સ્ટે કેરફુલ. અને ફાઇનલી સ્ટે એજ્યુકેટેડ. હવે ન્યૂઝ જોવાનું નથી કહેતો, but I think there's something on a to do, like what to do. Knowledge is power. You should, બધા questions આપણે પૂછવા જોઈએ. You should be more on top of your money than ever. And by that, what હું શું કહું છું કે આપણે એકદમ રિસ્કી છે કે એકદમ ઓછું રિસ્કી છે? આપણા taxable investments છે કે આપણા નથી taxable investments? આપણા ઇન્ફ્લેશન સાથે એડજસ્ટ થતા હોય છે કે નથી થતું? We should know how is our investments managing right now. એટલે બધા તમારા ઇન્વેસ્ટમેન્ટ્સ જે છે right now, a few high level things that you should look at અત્યારે કરવું જોઈએ is આપણા કયા ઇન્કમ પ્રોડ્યુસિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ છે? કદાચ કોઈકની પાસે રિયલ એસ્ટેટ હોય, કદાચ કોઈની પાસે અન્યુઇટી હોય જેમાંથી આપણે પૈસા અત્યારે ઉપાડીએ છીએ, કદાચ આપણી પાસે પોર્ટફોલિયો હોય ને એમાંથી આપણે જ્યારે પૈસા જોઈએ ત્યારે આપણે થોડુંક સેલ કરીને આપણે ઉપાડીએ છીએ. રિવ્યુ ધેમ અને જોવા જેવું છે કે હાઉ ઇઝ ધેટ ગોઈંગ ટુ બી ઇમ્પેક્ટેડ આપણે આ ઇન્ફ્લેશન જોઈએ તો. મોટાભાગે બધા રિટાયર્ડ હોય છે અને મે બી દે ડોન્ટ ઓલવેઝ ટેક આઉટ લોન્સ, પણ મોર્ગેજ હોય કે લાઇન ઓફ ક્રેડિટ હોય અને ફ્લક્ચ્યુએટિંગ રેટ હોય તો વિચારવા જેવું છે કે મે બી ઇટ્સ ટાઈમ ટુ કન્સિડર રીફાઇનાન્સ. અને રીફાઇનાન્સ ના કરવું હોય તો મે બી ઇટ્સ ટાઈમ ફોર ઇવન અ લાઇન ઓફ ક્રેડિટ. અને કોઈક જાતનું ફિક્સ્ડ રેટ લાઇન ઓફ ક્રેડિટ મળી જતું હોય, સો દેટ્સ સમથિંગ દેટ યુ વોન્ટ ટુ નો. નિયર ટર્મ નીડ્સ, અગેન આપણે અકાઉન્ટમાં જે આપણે લિક્વિડ રાખતા હોય છે અમુક પૈસા, જેમ આપણને છેલ્લે મહિને જરૂર પડે તો આપણે વાપરી શકીએ. મેક શ્યોર કે એ બેલેન્સ આપણે ખૂબ રાખીએ છીએ કે પછી માર્કેટનું એકદમ ડાઉન ટર્ન થાય તો આપણે બધું વેચી ના કાઢવું પડે અને લોસીસ ના લેવા પડે. સો આપણે રિવ્યુ કરવું જોઈએ કે હાઉ મચ આર વી કીપિંગ લિક્વિડ. અને આપણે અત્યારે કેશ ફ્લોની નીડ્સ કેટલી પડે છે? આપણે ઘર ચલાવવા માટે આપણે 8,000 પર આપણે ઘર ચલાવીએ છીએ કે 15,000ની જરૂર છે આપણે? અને એ ચેન્જ થવા જેવું છે. છોકરાઓની જરૂર પડે, આપણે ગ્રેન્ડ ચિલ્ડ્રનને ગિફ્ટ આપવું હોય તો આર વી ગોના મેક શ્યોર કે આપણે કેશમાંથી આપીશું કે આપણે સ્ટોકમાંથી આપીશું? તો આખું રિવ્યુ પ્લાન તમારે કરવું જોઈએ. ધ હોલ પ્લાન નીડ્સ ટુ બી રિવ્યુડ. કયા બકેટમાંથી આપણે કયા પૈસા ઉપાડવાના છે અને ક્યારે ઉપાડવા જોઈએ? That should be a part of it. So couple of things to sort of keep in mind. આ downturns ને નીચું વેલું ઊંચું થવાનું જ છે. It's just part of life. It's part of the market. પણ તમે તમારા પ્લાનમાં તમે ડિસિપ્લિન રાખશો તો તમે ઇમોશનલ નહીં થાવ. એવું નહીં કે જેમ બધું ઓછું થઈ ગયું હોય તો વેચી કાઢીએ અને ઊભું થઈ ગયું હોય તો આપણે બધું. કીપ અ ડિસિપ્લિન્ડ અપ્રોચ. આપણે ડિસિપ્લિન્ડ અપ્રોચ રાખીશું તો પછી યુ વિલ બી ઇન અ બેટર પોઝિશન. અને બધાનું પોતપોતાનું જુદું હોવું જોઈએ. કોઈ સત્સંગી કે આપણે જ્યારે ભેગા થઈએ કે કોઈ પાર્ટીમાં આપણે ભેગા થઈએ ત્યારે કોઈ કહેશે કે હા તમારે આ અન્યુઇટી જોવું જોઈએ કે આમાં મારા આ પૈસા ઉપાડ્યા છે ને આ બેનને આમ થઈ ગયું છે ને પેલા પિન્ટુએ આમ પૈસા વધાર્યા છે, એ બધું તમે ભૂલી જાઓ. Everybody's plan is very different, right? So everybody has a પિન્ટુ અને બધાને કોઈકને કહેતા હોય છે કે ઓકે આના એસેટ્સ વધારે છે ને આના એસેટ્સ ઓછા છે. ઇટ ડઝન્ટ મેટર. મોટાભાગે બધું જૂઠું જ બોલતા હોય છે લોકો, પણ ઇવન સાચું બોલતા હોય તો પણ એમનું સિચ્યુએશન કદાચ જુદું હોય છે. સો એવરીબડી હેઝ ટુ હેવ ધેર ઓન સેપરેટ પ્લાન, રાઈટ? અને ઓલ્સો કીપ ઇન માઇન્ડ ગયા વર્ષે એવરીથિંગ વન્ટ રીલી હાઈ, ઇટ્સ ગુડ, બટ ઓલ્સો કીપ ઇન માઇન્ડ કે બધું હાઈ થયું છે તો પણ બધાનું ભાવ વધી ગયું છે. થિંગ્સ કોસ્ટ મોર નાઉ દેન they ever have. અને આ જે ફેડરલ રિઝર્વનું જે છે that we already know is going to happen. ફેડરલ રિઝર્વ આ બધા રેટ્સ વધારવાના છે તો બેંકવાળા થોડા ખુશ થઈ જશે. એ લોકો કહેશે કે તમારા સીડીના રેટ થોડા વધી ગયા છે કે તમારા આમાં વધી ગયા છે, but it also means that you're going to lock in the money for more and it's also going to be taxable income. And just know કે it's going to impact, પણ કેવી રીતના impact થશે you should know about that too. And I think all this આપણે already cover કર્યું છે. I want to make sure I leave room for questions, but so obviously તમે અમને ફોન કરી શકો છો, but I want to give you one more strategy that ઘણા લોકોએ વિચારવું જોઈએ, which we talked about last time. So review તમારું પોતાનું financial plan review કરજો તમે. ઘણા લોકો શું કરતા હોય છે કે over the span of 40-50 years 25 વર્ષનો હતો ત્યારે મેં લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી બાય કર્યું, પછી 35 વર્ષનો હતો ત્યારે એની પાસેથી આ ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો શરૂ કર્યું, પછી હું રિટાયર્ડ થઈ ગયો ત્યારે આ 401k મેં આ IRA મૂકી દીધું, પછી આ રોથમાં હતું એટલે આમાં મૂકી દીધું, અને પછી
ઓવર ધ લાસ્ટ 30-40 years બધું આપણે ભેગું કર્યું છે, પણ બધું એક સિસ્ટમ જેવું નથી આપણે કર્યું. અને આજે તો તમને કદાચ ઇટ્સ અ લિટલ ઓલ ઓવર ધ પ્લેસ, પણ કાલ ઉઠીને આપણે ના હોઈએ અને બીજા કોઈએ કરવું પડે, એમને અઘરું પડશે. સો મેક શ્યોર દેટ ઇટ્સ ઓલ પાર્ટ ઓફ યોર સિસ્ટમ. રિવ્યુ ધી એન્ટાયર ફાઇનાન્શિયલ પ્લાન. અને બધા ઈંડા એક બાસ્કેટમાં ના હોવા જોઈએ. ડાયવર્સિફાય, રાઈટ? વેન ધ માર્કેટ એકદમ ઓછું થઈ ગયું હોય, બીકોઝ આઈ નો ઘણા લોકો આના પર સેમિનાર પર ઘણા લોકો પાસે IRAs હોય છે. આ રોથ IRA નું તમારે ખાસ વિચારવું જોઈએ, બીકોઝ માર્કેટ ઓછું થવાનું તો છે જ, પણ જેમ માર્કેટ ઓછું થયું હોય ને તમારા પૈસા ટ્રેડિશનલ IRAમાં હોય, તે વખતે લેટ્સ જસ્ટ સે ફોર એક્ઝામ્પલ તમારો પોર્ટફોલિયો $1 million નું હોય, માર્કેટ ડાઉન થઈ ગયું હોય, અને પછી એ 1 million ઓન પેપર ઇઝ 600,000. એ 600,000 માંથી આપણે તે વખતે રોથ IRAમાં આપણે કન્વર્ટ કરી દઈએ, તો એના $600,000 ના વેલ્યુમાં આપણે કન્વર્ટ કરીએ તો એના પર આપણે ઓછા ટેક્સીસ ભરવા પડશે. પછી જેમ એ પાછું વધતું જાય પછી રોથ IRAમાં વધશે. એટલે વન થિંગ આ બધું તમારે યાદ નહીં રાખવું પડે, બટ જસ્ટ કીપ ઇન માઇન્ડ કે જેમ માર્કેટ ડાઉન જાય આપણે વિચારવું જોઈએ કે તે વખતે આપણે રોથનું આપણે થોડું કેલ્ક્યુલેશન કરવું જોઈએ, કદાચ આપણે કન્વર્ટ કરી શકીએ તે વખતે. So just keep that in mind, because કોઈક વાર ઓપોર્ચ્યુનિટી બહુ જલ્દી જતું રહે છે. માર્ચ 2020માં ઓલમોસ્ટ 1 થી 2 વીકમાં ઓપોર્ચ્યુનિટી હતું, પણ પછી જતું રહ્યું. So just keep an eye on that. Or તમારા એડવાઇઝર હોય તો make sure your advisor is keeping an eye on it, right? Last couple of things, I think by June, I mean mid-year નો અમે update કરવાના છે, because we're expecting કે Federal Reserve ના rates change થશે, and we'll see what's happening with the tax law changes. I know Pankaj bhai and Mukund bhai are fantastic. મને contact તો કરશે જ તે વખતે if something comes up, but you can always sign up for us if you want to. અને also last time મેં તમને આ લિંક આપી હતી, જુલી મારા ઓફિસમાં છે, she handles all of the incoming phone calls. એટલે કોઈકને અમારી સાથે સ્કેડ્યુલ કરવું હોય તો this is the link, અને હું ચેટમાં પણ મૂકી દઈશ, એટલે કોઈને વાપરવું હોય તો તમે વાપરી શકશો. But you can use this to actually schedule a time with us, and one-on-one વાત કરવી હોય તો પછી Julie will get you on my calendar as well. So I hope this is helpful. I hope time-wise બધું બરાબર રહ્યું. I think I'm okay. And I guess કોઈના questions હોય તો this would be a good time to take questions. Please raise your hand if you have any questions. કે બધા બરાબર સૌ સમજી ગયા છે? I think Ramaben has a question. હેમંતભાઈ છે. બોલો હેમંતભાઈ, બોલો. Yeah, good morning. Good morning. મારો પ્રશ્ન એક તો એ છે કે સીડીના રેટ અત્યારે એટલા બધા જેમ તમે કહ્યું એટલા ઓછા થતા હોય છે, એટલે તમને સ્ટોક માર્કેટમાં જવાની લાલચ થાય છે, એટલે you are tempted to invest in the stock market and it is half-hearted because મારા જેવા હોય તો એટલું બધું જાણતા ના હોય તમે જે કહ્યું એ પ્રમાણે. એટલે હવે મારો પ્રશ્ન એ છે કે આ જે બધી પ્રાઇસ ટેગ વાળા છે કે માઇક્રોસોફ્ટ, એમેઝોન કે મેટા, કે જેમના પ્રાઇસ બહુ હાઈ છે, જેમણે એક જમાનામાં રોક્યા હોય તો એમના તો મિલિયન્સ થઈ ગયા, પણ અત્યારે એમાં એન્ટર થવું જોઈએ. અને બીજું કે જે બીજા લાઈક મારા જેવા લુકિંગ ફોર ધી 3-4% ડિવિડન્ડ વાળા, તો એ બધા જે કે એમે આપણે વેરોઝોન છે કે ટી છે કે ફાઇઝર છે કે BMY છે, તો એ બધાના સ્ટોક એ લોકોના પ્રાઇસ કેમ વધતા નથી, અને છતાં એ લોકો ડિવિડન્ડ આપે છે અને પેલા લોકો ડિવિડન્ડ નથી આપતા, તો એની પાછળ શું રહસ્ય? મારું ઘર એમેઝોનનું જે મેં રોક્યા હોય અને અત્યારે હું કહું કે મારી પાસે 2 મિલિયનના સ્ટોક છે, પણ એ હું વેચું નહીં ત્યાં સુધી તેનો કોઈ અર્થ જ નથી. કે ધારો કે મારું ઘર મિલિયનનું છે, unless I sell it, it has no value. So what તમારા એના ઉપરના શું કોમેન્ટ્સ છે? Yeah, lots of comments, sir. Thank you. Couple of things. જેમ આપણે પેલા સ્ટોક પર આપણે ડિપેન્ડ કરતા હોય ડિવિડન્ડ માટે, અને આઈ ગેસ બધાને સોર્ટ ઓફ બેઝલાઇન કરવા માટે સ્ટોક્સ પર આપણે કેવી રીતના પૈસા કમાયા? there's two ways. એક તો આપણે સ્ટોક ઓન કરતા હોય તો આપણે $10 બાય કર્યું હોય તો આપણને લાગે કે $25 આપણે વેચ્યું હોય તો આપણે $15 કમાય. That's the way. એને અપ્રિશિએશન આપણે કહીએ. પણ હેમંતભાઈ બીજી રીતે જોઈએ છે કે આપણે આ સ્ટોક બાય કર્યું હોય લાઈક AT&T, તો AT&T આપણે સ્ટોક બાય કર્યું તો જ્યારે AT&T
કંપની તરીકે કમાય ત્યારે બધા શેર હોલ્ડર્સને અમુક પૈસા આપશે એને આપણે ડિવિડન્ડ કહે. That's basically distributing those dividends. હવે અમુક સ્ટોક્સ એવા હોય છે કે હિસ્ટોરિકલી એ લોકો વધારે ડિવિડન્ડ આપતા હોય છે. લાઈક હેમંતભાઈ પાસે અમુક સ્ટોક હોય તો he believes કે જ્યારે આ કંપની પૈસા કમાવશે ત્યારે they're going to distribute the dividends. એમાં એક રિસ્ક તો ખરું. Companies don't have to distribute dividends. And AT&T is a classic example. But then a dividend after that, but they cut their dividends significantly. And that's one thing that risk that we always take. કે dividend તો ગમે ત્યારે કંપની કટ કરી શકે છે. They might decide કે આ વર્ષે આપણે dividend નથી આપવું, આપણે reinvest કરવા છે પૈસા. So એમાં risk તો ખરું. I do think કે stock market માં આપણે જોઈએ તો it might not be the right tool for you. It might not be the right tool for a retiree. એવું નથી કે tempting તો ખરું. અને ખાસ આપણે CD rate ની આપણે સામે જોઈએ કે અત્યારે આ interest rate આપણને 0.12% મળતું હોય તો પછી why not take some chance in the market? But that can go down as well. So what I typically like is બધાનું again પોતપોતાનું situation તો જુદું જ હોય છે, is some money આપણા માર્કેટમાં હોવા જોઈએ, but maybe it's not in highly speculative stocks. અને કોઈ બી એક સ્ટોકમાં ના હોવું જોઈએ. That's my belief. Diversify. Maybe ETFs, maybe mutual funds, maybe a basket of your own individual stocks, but એટલા બધા હોલ્ડિંગ્સ હોવા જોઈએ કે કોઈ બી એક કંપનીમાં લફડો થાય તો તમારું આખું સિસ્ટમ કે આખું સિચ્યુએશન ના ફોલ અપાર્ટ થવું જોઈએ. અને જેટલું આપણે ઇન્કમ ઉપાડવું હોય તો it should be part of that overall financial plan. In fact, I can probably show you. અમે એક tool વાપરતા હોય છે. Actually, I don't think compliance માટે મારાથી નહીં બતાવાય. But if we decide કે આ વર્ષે આપણે ઉપાડવાના છે, say $15,000 a year. Let me see if I can actually pull this up. હેમંતભાઈ, I'll ask you. તમારો કયા સાલમાં જન્મ થયો હતો? 1937. 1937. And let's just say 0. And this is not your exact numbers. આપણે પહેલી વાર વાત કરીએ છીએ. So obviously I'm not sharing your confidential information here because I don't have your confidential information. So 1937 and તમે retired થયા કયા સાલમાં? 2015. 2015. Okay, great. So I'm going to share my screen. Give me 1 second. Share screen. I worked for 55 years. Okay, so let's just say આપણે આ portfolio અત્યારે જોયું હોય. You could see this thing that says Homer Simpson right here. Yeah. For example, and this is not your assets, right? આપણે તમારા investments જોયા હોય અને we're seeing કે okay, આ તમારા આપણા બધા accounts આપણે જોઈએ, so these are all your investments. So we are seeing કે આ બધા investments આપણે રાખ્યા હોય તો આપણે 95% chance છે કે આપણું market ઊંચું નીચું થાય so we can gain up to 22% or lose 18.23%. But what we have to do is make this part of your plan. And a plan માં આપણે કેવું હોય છે કે this is your retirement map. હવે આપણે નક્કી કર્યું છે કે આપણા 3 million હોય માર્કેટમાં. But let's just say it's not 3 million. Let's just say it's 2 million in the market. And a market કહો એટલે એમાં stocks ને bonds ને બધું આવી જાય. If you retired in 2015 અને આપણે દર વર્ષે 10,000 ઉપાડવાના હોય, what I want to know is with some certainty કે જ્યારે જેમ વર્ષો જતા જાય I'm going to be able to stay flat. હવે if I decide કે okay મારે 10,000 પરથી ઘર નહીં ચલાવાય, મારે 15,000 ઉપાડવા પડશે because મારું ઘરનું mortgage વધી જશે, મારે છોકરાઓને gift આપવા છે, then I'm going to see okay, now I'm still going to be okay. Now if God forbid I got sick in 2028 અને તે વખતે મારે ઉપાડવા પડ્યા $15,000 a month, starting in 2028, let's just say 2026, and it goes on for, let's just say it doesn't end. So pachi, how is that going to impact my plan? I'll still be okay. So this is okay because આપણે એટલું બધું risk નથી લીધું. Now આપણે ઓછું risk કે વધારે risk લીધું હોય તો it's going to change my input. So I guess my point is individual stocks, dividend stocks, આપણે એના પર rely કરવા માટે for income. Look, I get it. It historically but that can stop at any point. You want to make sure that the market માંથી કેટલા ઉપાડવાના હોય, you could do it safely and you're not taking so much volatility. Does that make sense? Yeah, yes.
It's a good question. ઘણા લોકો એવી રીતના કરતા હોય છે with the dividends, but there's an inherent risk there too. ઓકે રમાબેન. સેકન્ડ પેલું મેં પૂછ્યું ને કે એમેઝોન ને એ લોકો કેમ ડિવિડન્ડ નથી આપતા? Same reason. Amazon, in any company, right? Usually, company ma કેવું હોય છે કે they have a board of directors, they have their trustees. ને એ લોકો નક્કી કરે કે okay, આ વર્ષે આપણા કંપની we made $1 billion. But એ 1 billion અમે જે કમાયા છે, we don't want to distribute to shareholders. એ 1 billion અમે શું કરવાનું છે? We're going to buy drones. જેમ આપણું delivery આપણું drone થી જશે. Okay, we're going to use it to acquire another company because that company is a good acquisition source for us. Or we're going to pay our CEOs. The company does not have to give distributions. It's up to them to decide કે profits એ લોકો કેવી રીતના વાપરવાના છે. Right? Yes, રમાબેન. हाँ जी नील भाई बहुत सरस તમે આપકી પ્રેઝન્ટેશન ખૂબ આનંદ થયો સાંભળીને. મારા દીકરાનું નામ બી નીલ છે. મારો ક્વેશ્ચન એ છે કે what are your thoughts about the managed account, because they charge high fees but still they are safe enough as far as I understand. It's a great question. So much in there. So we amara practice માં કરતા હોય છે. We manage assets, right? અત્યારે it's never been easier to manage your own investments. કાલે ઉઠીને આપણે જોવું હોય તો we can go to આપણે brokerage account માં આપણે ઘરમાંથી નીકળવું પણ ના પડે. આપણે ઘરે પાયજામામાં બેસીને આપણે we can start our own investment account. So it's never been easier. અને data તો બધું છે, there's ETFs and all that. So I firmly believe કે when somebody is managing your money, it can't just be about investments. And I can only with તમને example જ આપું. જ્યારે અમે કોઈના ક્લાયન્ટ્સને અમે મેનેજ કરતા હોય assets, અમે વર્ષમાં 4 વખત મળીએ છીએ. અને જ્યારે વર્ષમાં 4 વખત મળીએ ઓછામાં ઓછા, we review the tax returns, we review the investment portfolio. આ જે તમને retirement map બતાવે, we review that. We review basically our long-term care plan, our estate plan. If you're paying somebody to manage your money, they can't just manage your investments. It should be more of life planning. You should expect more. To pay somebody 1%, that's what we charge. On the first million, we charge 1%. Anything over that, hame ocha leta hai hai. And yes, we get compensated by the investments. But ઘણા લોકોએ મને એવું જ કીધું છે કે look, I'm glad you take care of the investments, but where you help me is you review my tax returns. You tell me tax strategies. જ્યાં મેં market ઓછું થઈ ગયું હોય અને આપણે Roth conversion કરવાનું હોય, Neel is the one who's going to give me a call and do that. Right. Making sure that my trust is integrated. આપણા beneficiary designations બરાબર છે. You know, that's where you should. So my opinion on managed money, I think the entire industry is broken. ઘણા લોકો બધા આમ લૂંટાવાળા છે. I think ઘણા લોકો જૂની રીતે જેવી રીતના કરતા હોય છે, એ લોકો બે રીતે પૈસા લે છે. એક તો તમારી પાસેથી પૈસા લેશે, પછી અમુક મ્યુચ્યુઅલ ફંડ્સમાં મૂકશે, પછી ત્યાંથી કમિશન લેશે લોકો. So I think there's a whole lot of problems with the industry. But if you expect more for what you pay, then I think it's a better outcome. અને મારો બીજો ક્વેશ્ચન છે કે આટલું વોલેટાઇલ છે અત્યારે, પણ ઓન ધ ટાઈમ હંમેશા સ્ટોક માર્કેટ ઉપર જ જાય છે. આફ્ટરવર્ડ્સ જે રીતે લોંગ ટર્મ તમે મૂક્યું હોય તો એ પ્રમાણે ગોલ્ડ બી અત્યારે એવું છે કે આપણા મારા પેરેન્ટ્સે લીધેલું ત્યારે 18 રૂપિયા તોલો હતો, એના ભાવ અત્યારે ખૂબ વધારે થઈ ગયો છે. તો ગોલ્ડમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરવાનો શું સલાહ છે તમારી? Yeah, usually I don't do directly. મારું philosophy એવું છે કે જેમ આપણને ખબર છે કે એક વસ્તુ 100 વર્ષથી ચાલતું રહ્યું છે, તો why not go with what works? અને gold તો હા સમજા, but gold has its own sort of problems, right? Gold માટે કેવું હોય છે કે જ્યારે આપણને gold વેચવું હોય તો આપણે ન્યૂજર્સીમાં ઓક ટ્રી રોડ જતા હોઈએ છે કે ન્યુયોર્કમાં આપણે જેક્સન હાઇટ્સ જતા હતા પહેલા. આઈ થિંક હવે તો બધે આવી ગયું છે. બટ યુ હેવ ટુ ગો સમવેર. એ જાતનું એક્સચેન્જ જેવું હોવું જોઈએ. ને જેમ આપણા સ્ટોક માર્કેટ્સમાં ને જેવું બધું હોય છે, there is not the same equivalent of gold. I think થોડુંક રાખવામાં વાંધો નથી, પણ એનું ફિલોસોફી શું હોય છે કે જો માર્કેટમાં બધું ખરાબ થઈ ગયું હોય તો થોડુંક ગોલ્ડ આમ થોડુંક કાપીને પછી લઈ જવાનું છે શોપ રાઇટમાં બધું બાય કરવા માટે. It doesn't really work that way, right? So, but if we look at, here, I'll show you an example. Apne Russell 3000 apne જોઈએ, which is one of those indexes across 30,000. તમે આમ કહો છો, તમે આજે જુઓ તો okay, this is not so good. પછી આપણે 5 દિવસનું આપણે જોઈએ તો okay, that's better. એક મહિનાનું આપણે જોયું હોય તો okay, we don't like that.
But if you look at what happened over a year, 5 years, તમારા investment horizon માં, there's nothing that has this sort of consistency. જેમ આપણે કાલ ઉઠીને વેચવું હોય તો આપણે કાલ ઉઠીને વેચી શકીએ છીએ. એટલે આપણને liquidity પણ મળે છે અને આપણને growth પણ મળે છે. So it gives us a little bit more predictability. Yeah. Thank you. You're welcome. Yes, ઉષાબેન. નીલભાઈ કેમ છો? મારો પ્રશ્ન છે કે લેટલી હમણાં ફેસબુક થોડા દિવસ પહેલા $100 પડી ગયો છે, તો તમારું શું માનવું છે કે રાઈટ નાઉ મારે બાય કરવું જોઈએ કે હજી I have to wait for that? So what you're 350 હતું, હમણાં I think 220 કે something કંઈક છે. તમે મને 2 મહિના પછી પૂછશો તો તમને કહી શકીશ. હજી પડશે? I don't know, and you don't know. See, what I would Yes, say is, I look, don't know either, right? Yes. and this is kind of the risk with any sort of one stock, right? Facebook is a good stock. I think it's still a good stock. I'm not saying ke buy karu joye. I'm not saying na buy karu joye. But my philosophy is maru je Facebook, apne Facebook jare leye, tare apne શું નક્કી કરીએ છીએ કે I trust this one company in this one state, in this one city, in this one location to do well. એટલે પાછા આપણે એક બાસ્કેટમાં જ મૂકી દીધું. હવે if that stock plummets like it did over the last month or so, and they look at regulatory concerns થાય, that's just a lot. That's એને આપણે જુગારી કહીએ. That's gambling. But if I can buy across the industry કે બધા જે social media ના companies જે હોય, not just in California, not just in the US, but globally, ને વિચારનું diversify કરી શકું છું. Why not do that? Because remember, investments are not the goal. પૈસા કમાવાનો goal નથી. The goal is financial independence. આપણે investments should be looking as a tool. આપણે કાલે સ્ટોરમાં આપણે જઈએ ને આપણે સોય દોરો બાય કર્યું હોય, આપણને સોય દોરો નથી જોઈતો. હું હોમ ડીપોમાં જાઉં ને હું ડ્રિલ બાય કરું, મને ડ્રિલ નથી જોઈતો, મને ભીતમાં કાણું જોઈએ છે. These investments are supposed to serve your financial goals. This is meant for a reason. So if that Facebook is a fun investment, that's fine. But maru financial life ena par bet na karo. So I know I took your question and BJ rite le lidu. I can't tell you if it's a good time to buy or a good time to sell. I will tell you that apne economy apne જોઈએ. So economy means how things are doing today. People are going back to work. આપણા વાયરસનું vaccine આવી ગયું છે. That's today. That's the economy. When we talk about the market, એ લોકોનું optimism કે pessimism, એટલે આગળ શું થવાનું છે, લોકોના perception શું છે, that's what the market is. Economy is actually today. Market is speculation for the future. So right now, price ઓછું થઈ ગયું છે. It means that there's a lot of people who think that the price is not going to go better in the future. So for every buyer, there has to be a seller. Okay. Yeah. Okay, I understand. Yeah. Thank you. You're welcome. Thank you so much. You're welcome. You're welcome. Good question. અનિલભાઈ, hello, જય શ્રી કૃષ્ણ. Yes, Krishna. I met you, તમને 2-3 વખત મળ્યો છું નીલ. I have met you few times before. I know you. મારે તમને એ પૂછવું છે, તમે સ્ટોક માર્કેટ તો સાહેબ સમજો, જ્યારે લાઈફ ઇન્સ્યોરન્સ ઉપર થોડીક લાઈટ ફેંકો. What is necessary and how to consider it good or bad? Life insurance in general? Yeah. It's got to serve a purpose. For retirees, because let's say most of us are in 75-80 age group. Mhm. We don't have much longer life to live, or we are not going to live as long as we lived. Yep. જેટલું જીવ્યા એટલું નથી જીવવાના, તો લાઈફ ઇન્સ્યોરન્સ નું પ્લાનિંગ માં કઈ જાતનું પોઝિશન હોવી જોઈએ તે કહો. Yeah, so ઘણા લોકો people that I meet છેલ્લા 20, 25, 30 વર્ષથી એમના કોઈ ભાઈબંધ હોય કે કોઈ સગા હોય જેમને એમને લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી વેચાયું હોય, and now they have all these life insurance policies જેમાં cash value build up કરેલું હોય. Or ઘણા લોકોને એવું પણ હોય છે કે maybe I'm still paying premiums. I see that a lot. And people will say કે મેં retirement માટે આ cash value રાખ્યું છે, and maybe this is something મારે જ્યારે ઉપાડવું હોય ત્યારે tax free loan લઈ શકું છું. It's an expensive way, because usually એમાં થતું હોય છે શું છે કે if you're going to take that money out, આપણે withdrawal તરીકે લઈએ તો it's taxable income. અને આપણે ઇન્સ્યોરન્સ પોલિસીમાં રવા દીધું હોય
ને એ ઇન્સ્યોરન્સમાં અમુક ઇન્વેસ્ટમેન્ટ્સ હોય, લાઈક બેસિકલી એ લોકો શું કરતા હોય છે કે તમારા 3 લાખનું કેશ વેલ્યુ હોય તો એ 3 લાખનું પોલિસી એ લોકો અમુક જાતનું ઇન્ડેક્સમાં મૂકશે, સ્ટોક S&P 500 કે Dow Jones Industrial. પણ એ જે ઇન્ડેક્સમાં એ લોકો મૂકશે, ધોઝ આર મ્યુચ્યુઅલ ફંડ્સ. પણ એ મ્યુચ્યુઅલ ફંડ્સ જે લોકો તમને ચોઇસીસ આપતા હોય છે એના તમે એક્સપેન્સ રેશિયો જોશો તો સમટાઇમ્સ ઇટ્સ 1.5, 2.5, I've seen as high as 3.5%. So that means કે આ જે મ્યુચ્યુઅલ ફંડ જે છે એમાં 5% વધ્યું હોય એમાંથી 3.5% મારે એક્સપેન્સ રેશિયો ભરવાનું હોય તો I'm not making any money. So I think it's not a horrible strategy. એટલે લોકો કહેતા હોય કે tax free income, this, that and the other. That's how it's sold. My philosophy is insurance is insurance. Insurance એના માટે હોય છે કોઈ ઓફ થઈ ગયું હોય ને બીજા કોઈને પૈસાની જરૂર પડે તો એમને પૈસા મળવી જોઈએ, ઓર બીમાર થઈ ગયો હોય ને મારે નર્સિંગ હોમમાં જવું પડે તો that's long term care insurance. That's the purpose of insurance. Now if you shift it and you're talking about અમુક જાતની annuities ને આપણે વાત કરતા હોય, those are cousin. Annuity એટલે life insurance no cousin કહેવાય, right? Maybe there's an option there, but I have a philosophical hate for variable annuities. I will never recommend a variable annuity. They're expensive. They're sold because of the commission, and the investment choices in there are horrible. So what you can do, evi chatnu insurance policy ka annuity hoy, to tax law ma niyam pramane you can do something called the 1035 exchange, and you can exchange it into a more favorable type of vehicle. But I have a very strong aversion to life insurance for just retirement purposes or variable annuities. Thank you. Last question. Ashok bhai, go ahead. કેમ કે 12 વાગી ગયા છે, બીજો પ્રોગ્રામ યા તમે ખૂબ જ સરસ લેક્ચર આપ્યું અને જે તમે સમજાવ્યું એ મુજબ S&P 500 માટે હું તમને ઘણા ખૂબ જ અભિનંદન આપું છું. અને 2005 થી કે 2021 સુધીમાં S&P 500 ના લગભગ 3.5 થી 4 ગણા પૈસા થઈ ગયા. અને તમે જે 3 બાસ્કેટ તમે સમજાઈ એક્સડી, એમાં મારું પર્સનલ ઓપિનિયન કહું કે દર 3 મહિને તમે એ S&P 500માં જે જુદા જુદા ફંડ્સ છે, એગ્રેસિવ, હાઈ ઇન્ડેક્સ, લો ઇન્ડેક્સ, કન્ઝર્વેટિવ, એને 3 મહિને એ યીલ્ડનું તમે મોનિટર કરો અને એ તમારું ઇન્વેસ્ટમેન્ટ જો રીશફલ કરો તો ડિસ્પાઇટ કે માર્કેટમાં પીક્સ એન્ડ વેલીઝ આવે છે છતાં પણ તમે એમાં પૈસા બનાવી શકો. નો ક્વેશ્ચન અબાઉટ ધેટ. And I really appreciate your advisement. બીજું કે તમને ટાઈમ હોય તો આજે એસ્ટેટ પ્લાનિંગ માટે જે આપણા 6 સોર્સિસ છે કે ભાઈ તમે ગિફ્ટ કરી શકો, ચેરિટેબલ ડોનેશન, ચેરિટેબલ રિમાઇન્ડર ટ્રસ્ટ છે, ફેમિલી લિમિટેડ પાર્ટનરશિપ છે કે ક્વોલિફાઈડ પર્સનલ રેસિડન્સ ટ્રસ્ટ છે, વગેરે ઉપર જો તમને ટાઈમ હોય અને મુકુંદભાઈની આજ્ઞા હોય તો કહી શકો અથવા બીજી વખત રાખીશું. I think perhaps આપણે એના માટે બીજી વખત રાખીએ તો વધુ સારું છે, કારણ કે અત્યારે ટાઈમ ઓછો છે. Thank you. બીજા Yeah, પ્રોગ્રામ that's fine. That's fine. Yeah, thank you, Ashok bhai. I think it's a good input. I'll just one line તમને કહી દઉં કે basically, you know, S&P 500 is obviously ઘણા લોકો આપણે ન્યૂઝમાં બધા આપણે સંભાળતા હોય છે, it's 504 stocks. I think જેવી રીતના આપણે વિચારવું જોઈએ કે કાલે મારા બેકયાર્ડમાં એક મોટું ઝાડ છે and it's like 30 feet high. ને એ 30 ફૂટનું જે ઝાડ જે છે ઊંચું છે, it's as high as it's going to get. It's a very high tree. It's the highest tree we have. So સૌથી મોટું ટ્રી છે. પણ જેમ એક હરિકેન કે મોટું સ્ટોર્મ આવ્યું, એ ટ્રી પડશે. It's going to fall because it's only one tree. જેમ એ ટ્રી તોડી નાખો ને એના 4 ભાગ કરો ને 4 ભાગની ઉપર ટેબલ મૂકો તો અમુક જાતનું હરિકેન કે પવન આવે તે પડી નથી જવાનું. It's stable. એનું નુકસાન શું છે કે જેટલું ઊંચું હતું એટલું ઊંચું તો નથી થવાનું, પણ એકદમ સેફ થઈ ગયું છે, એટલે હરિકેનમાં પડી નહીં જાય. એવી જાતનું તમે ઇન્વેસ્ટમેન્ટ તમે માનશો કે મારે એવું નથી કે સૌથી ઊંચું જોઈએ છે, મારે સ્ટેબલ જોઈએ છે કે જેમ આવું પવન કે આવું સ્ટોર્મ આવે ત્યારે બધું પડી ના જવું જોઈએ. That's diversification. 4 legs, never break. Never get the high, never get the low. Make sure કે આપણા goals તરીકે આપણે ટેબલ રાખ્યું છે. That makes sense?
વેરી ગુડ નીલભાઈ, બહુ સરસ તમે કમ્પેરિઝન કરી છે, બહુ સરસ એનાલોજી કરી છે. Thank તો you. વેરી મચ કે તમે ગુજરાતીમાં આટલી સરસ રીતે સમજાવ્યું. ઇવન ધો યુ આર બોર્ન ઇન ધીસ કન્ટ્રી, સ્ટીલ તમારું ગુજરાતી માટે સલામ છે કે રિયલી ઇટ્સ અ રિમાર્કેબલ. અને બીજું એ છે કે અત્યારે લગભગ 150 જેટલી ઝૂમ એન્ટ્રી છે, તો ઓછામાં ઓછા 200-250 જણા આ લેક્ચરનો લાભ લીધો છે આજે. અને diversification is the main key. Considering the age and the risk factor, one has to consider his own or her own planning. And thank you very much for offering your 15 minutes of free conversation. And તમારો જે પેલો ઓફિસ નંબર છે એ બી આપી તો વાંધો નથી ને? Bilkul. Yeah, definitely. Chalo, thank you very much. I appreciate it. And Yeah, મારા બધા વડીલ લોકો છો તમે, so I take your respect. તમારા આશીર્વાદથી લાભ મળે છે મને. આપણે તો શુભેચ્છા છે. God bless you, bye. God bless you. નીલભાઈ, તમે જે નાના નાના ઉદાહરણો અને એ આપીને જે એકદમ સરળ બનાવ્યું, that is hats off. બહુ ઓછા લોકો જે કરી શકે, બધાને ગળે ઉતરી જાય એવા નાના ઉદાહરણોથી તમે જે સમજાવ્યું, that was the best part of this Thank thing. you. Thank you very much. Thank you. આસ્પેક્ટ ડિસ્કસ કર્યા કરીએ તો લોકોને કંટાળો બી આવે, પરંતુ તમે જે રીતે રજૂ કર્યું છે, ઇટ વોઝ રિમાર્કેબલ. સો થેન્ક યુ વેરી મચ. થોડા બી આપણે ભેગા થઈશું. Thank you very much. બધા entertainment તમે enjoy કરશો, and we'll talk soon. થેન્ક્સ ફોર યોર ટાઈમ. ઓકે, થેન્ક Okay. યુ. ચાલો, આવજો. હવે આપણો બીજો પાર્ટ જે શરૂ થાય છે